नमो धृतराजाय नमो धृतराजाय नमो अरिहंताणं नमो अरिहंताणं नमो सिद्धाणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो आयरियाणं नमो वत्सायाणं नमो वत्सायाणं नमो लोये सव्वसाहुणं ऐसो पंच नमकारो सब पापणासनो मंगलानंच सव्वेसिं परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवानी साक्षी है वर्तमाने महाविदे क्षेत्र मा विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु। जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी अम सौ महात्माओं ने अम सौ महात्माओं ने परम सत्य आपो सत्य आपो सत्य आपो परम सत्य आपो सत्य आपो सत्य आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 जगत कल्याण हो। निज स्वभाव से सद्गुरु निज स्वभाव से सद्गुरु अगुरु लघु सर्वज्ञ है अगुरु लघु सर्व
सूक्ष्म तमा सिद्ध परम गुरु सत्यम निश्चय वंद्य है तैत्रिश कोटि देवगण विश्वहितार्थे स्वागतम जग कल्याणक यज्ञ में मंगलमय द्यो आशिषम सिद्धस्वरूपी मूर्तमो गलती भूल को माफ दो व्यवहार सदबुद्धि हो निश्चय में अभिवृद्धि दो जय सच्चिदानंद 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 हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी અને પ્રાર્થના કરીએ છીએ કે અમ સર્વે મહાત્માઓને મોક્ષ માર્ગને લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાઓ હે શ્રી અંબે માં हे श्री भद्रकाली माँ हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगतना कोई पण जीवने किंचित मात्र पण दुख न थाय तेवी स्याद्वाद वाणी स्याद्वाद वर्तन अने स्याद्वाद मनन करवानी परम शक्ति आपो जय सच्चिदानंद યુકે ખાતે પ્રોબેબલી 2019નો આજે આ છેલ્લો સત્સંગ છે એટલે અમારું લાઈફ તો સત્સંગનું છે એટલે જ્યાં હોઈએ તો અમારે તો સત્સંગ ત્યાં ઇન્ડિયામાં ચાલુ થઈ જવાનો સેકન્ડ ડેથી
યુકે ખાતે આ છેલ્લો સત્સંગ છે 2019 નો. ઘણા બધા મહાત્માઓની ઈચ્છા હોય છે કે આ મારું વિજ્ઞાન છે, એ વિજ્ઞાનની સમજણ છે, એ દ્રષ્ટિ છે, અમારું એપ્લિકેશન છે, એને પાકું કરવા માટે, એને રિફ્રેશ કરવા માટે તમે વારંવાર આવો એવો અમારો ભાવ છે. મેં કોઈ પ્રાર્થના વ્યવસ્થિતને કરજો, કારણ કે અમને લાવનાર પણ કોણ છે? વ્યવસ્થિત છે. સ્વતંત્રતા કોઈની નથી. તમારા ભાવ અને અમારો ઉદય આ બે ભેગું થાય તો કાર્ય થાય, અને નહીં તો આપણી પાસે સબસ્ટિટ્યુટ તરીકે વિડીયો સત્સંગ યુટ્યુબમાં આપણા ગ્રુપમાં રેગ્યુલર આવે છે. આ વખતે ટોરન્ટોમાં પણ એવું થયું, ઘણા દિવસો બધા ઓછા પડ્યા. મહત્વની વસ્તુ એ છે આપણા બધા માટે, સંજોગો તો આપણા કોઈની આધીન છે નહીં, પણ આ વિજ્ઞાન મળ્યા પછી આપણી દ્રષ્ટિ સાયન્ટિફિક બનાવવી, અને સાયન્ટિફિક બનાવવા માટે મેક્સિમમ આપણા વિઝનથી આ જ સાયન્સનો ઉપયોગ કરો તો જ આ દ્રષ્ટિ તમારી સાયન્ટિફિક બને, અને એ દ્રષ્ટિ એટલી બધી સાયન્ટિફિક બની જાય પછી સાયન્સ એની મેતે ઓટો મોડથી કામ કરે. જેમ અત્યારે રિલેટિવ સત્ય ઓટો મોડથી કામ કરે છે, એવું આ સનાતન સત્ય ઓટો મોડથી કામ કરે. પણ એના માટે મેચ્યોરિટી જોઈએ. શું જોઈએ? મેચ્યોરિટી, વેલ્યુ, ઇન્ટરેસ્ટ, એપ્લિકેશન, આ બધું કન્ટિન્યુઅસ જોઈએ. કેવું જોઈએ? હા, આપણે વ્યવહારની ભાષામાં એવું કહેવાય કે આપણે એની વાહે પડવું પડે. શું કરવું પડે? હા, કે હું કોઈ વ્યક્તિને જોઉં છું તો મને વિજ્ઞાન કેમ દેખાતું નથી, હું કોઈ સંજોગને જોઉં છું તો વિજ્ઞાન કેમ દેખાતું નથી. વિજ્ઞાન છે, છ તત્વોથી બહાર તો દુનિયા છે જ નહીં, પણ મને કેમ દેખાતું નથી? ધેટ ઇઝ, એવું અંદર હોવું જોઈએ કે મને દેખાતું કેમ નથી. છે તો આપણે નથી ને ઊભું નથી કરવાનું, છે ખાલી દ્રષ્ટિએ કરીને જોવાનું છે, આપણે કશું બનાવવાનું કે કરવાનું નથી. એટલે સાયન્ટિફિક વિઝન એ આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, અને એ પ્રેક્ટિસથી જ આવે, એકલા નોલેજથી ના આવે. એટલે પ્રેક્ટિસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કેટલીક વાર આપણા મહાત્માઓના વર્તુળમાં એવા પ્રશ્નો બને છે, એવા પ્રસંગોય બને છે, એવી સમજણે વ્યક્ત થાય છે કે જે સાયન્ટિફિક વિઝન ઉપર ના હોય પણ રિલેટિવ સત્ય ઉપર હોય. સાયન્ટિફિક વિઝન વાળામાં કહેજો, સાયન્ટિફિક બનશે. સાયન્ટિફિક વિઝન એટલે શું જરાક સમજાવજો. સાયન્ટિફિક વિઝન એટલે વૈજ્ઞાનિક દ્રષ્ટિ. આ દુનિયા, ધ વર્લ્ડ ઇઝ અ સાયન્સ. દુનિયા એ સાયન્સ છે, અને આખી આ હોલ યુનિવર્સ 6 ઇટર્નલ એલિમેન્ટ્સથી બનેલું છે, અને એના સંમેલન ભેગા થવાથી ચાલ્યા કરે છે. એટલે સાયન્સ સિવાય આ વર્લ્ડમાં કશું જ નથી. પણ પ્રશ્ન દ્રષ્ટિનો છે. શેનો છે? પ્રશ્ન નોલેજનો નથી, દ્રષ્ટિનો છે. આપણને આ દ્રષ્ટિ, આ દુનિયામાં સાયન્સ છે તો દેખાય છે? તો કે ના, કારણ કે રિલેટિવ સત્ય હાવી થઈ ગયું છે. કયું સત્ય? એટલું બધું હાવી થઈ ગયું છે,
ને એના આવરણો એટલા ગાઢ થઈ ગયા છે એને ક્રોસ કરીને આ યુનિવર્સલ ટ્રુથ સાયન્સ જોવું એ થોડું હાર્ડ પડે છે. શું પડે છે? પ્રેક્ટિસ નથી ને. શું નથી? હસબન્ડ ને વાઈફ હોય તો લાખ વખત વિચાર વાઈફ ને હસબન્ડ નો આવે કે હસબન્ડ ને વાઈફ નો આવે, તો લાખે લાખ વખત જયારે પિક્ચર દેખાય ત્યારે એને ખબર પડે કે આ હસબન્ડ જ છે. સહેજે ગોખવું પડે, લાખમાંથી એકે વખત ભૂલ ના થાય. સાચું બોલો, થાય? કેવું પાકું જ્ઞાન બેહી ગયું છે, સહજ થઈ ગયું છે. પણ હસબન્ડ કે હસબન્ડ ને વાઈફ માં કે વાઈફ ને હસબન્ડ માં શુદ્ધાત્મા ના દેખાય, ના સમજાયું? કારણ કે પાકું થયું છે તો ખરો, પણ દેખાય એટલે દેખાતું નથી. એનું કારણ આપણી પ્રેક્ટિસ નો અભાવ છે. શું છે? હવે આપણને શંકા નથી કે એમાં શુદ્ધાત્મા છે કે નહીં, પણ આપણે દેખાતો નથી. એનું કારણ પ્રેક્ટિસ નો અભાવ છે. એમ છ છ તત્વો છે, કોઈ પણ પ્રકારની ક્રિયા તો આપણને ખ્યાલ આવવો જોઈએ આ ગતિ સહાયક તત્વ છે. એને કર્યું એવું ખ્યાલ ના આવવું જોઈએ, પણ આપણી દ્રષ્ટિ પહેલી પાકી થઈ છે, આ એને કર્યું, આ મેં કર્યું, એ જ રીતે આપણે જોવા ટેવાયેલા છે. ચર્મ ચક્ષુથી રિલેટિવ છે તે દેખાય, પણ તમને જે જ્ઞાન ચક્ષુ મળ્યા છે સાયન્ટિફિક વિઝનના, એ જ્ઞાન ચક્ષુથી તો આ વિજ્ઞાન દેખાવું જોઈએ. ચામડાની આંખથી તો રિલેટિવ સત્ય જ દેખાય ઓન ફર્સ્ટ સાઈટ. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. વિજ્ઞાનનો ઉપયોગ કરતા શીખો તો જ કામ થશે. અને અઘરું છે જ નહીં, થોડો ઇન્ટરેસ્ટ લેવાની જરૂર છે, થોડો એફર્ટ મૂકવાની જરૂર છે અને પ્રેક્ટિસની જરૂર છે. તમે શું જુઓ છો, શું કરો છો એને સાયન્સને ઇમ્પોર્ટન્ટ નથી. તમારી દ્રષ્ટિ શું છે? તમે ટીવી જુઓ છો કે ચોપડી વાંચો છો કે નોકરી કરો છો, ધંધો કરો છો કે ઘરનો વ્યવહાર કરો છો કે રસોઈ બનાવો છો, ગમે તે કરતા હોય, પણ ગમે તે સંજોગોમાં તમે તમારી જ્ઞાન દ્રષ્ટિથી સાયન્સને જોઈ શકો છો. એના માટે કોઈ સ્પેશિયલ સર્કમસ્ટાન્સીસની જરૂર નથી. એટલે કોઈ એમ કે ના ભાઈ મારે તો આ સાયન્સના ઉપયોગ માટે અનુભવ માટે મારી પાસે સમય નથી, તો એ વાક્ય ખોટું છે. એમાં કોઈ સ્પેશિયલ સંજોગની જરૂર છે જ નહીં. કોઈ પણ સંજોગમાં તમારો ઉપયોગ કરવાનો છે, કારણ કે સાયન્સ તો 24 અવર્સ અવેલેબલ છે, ઇન એની સિચ્યુએશન, ઇન એની પ્લેસ, ઇન એની સર્કમસ્ટાન્સીસ. એટલે એ તો પ્રશ્ન છે જ નહીં. કે તમારી પાસે કોઈ ક્રિયા કરવાની વાત હોય તો તમે એમ કહો કે ભાઈ મને સમય મળતો નથી, ધેન ઇટ ઇઝ ઓકે. પણ સાયન્સનો ઉપયોગ કરવા માટે તમે ગમે ત્યારે કરી શકો છો. એટલે એના માટે કોઈ સ્પેશિયલ સર્કમસ્ટાન્સીસની કે સમયની જરૂર નથી. તમારા ઇન્ડિવિડ્યુઅલ ઇન્ટરેસ્ટની જરૂર છે. અને ઇન્ટરેસ્ટ ત્યારે પડશે તમને એની વેલ્યુ સમજાશે. તો વેલ્યુ ક્યારે સમજાય? તમને ખ્યાલ આવવો જોઈએ કે હું આ રિલેટિવ સત્યથી આ સંજોગોને જોઉં છું, માટે જ મને રાગ દ્વેષ થાય છે, માટે જ મને કસાય થાય છે, માટે જ મને માલિકી પૂર્ણ કરતા પણ થાય છે, ને આ જ બધી વસ્તુઓ જે મને દેખાય છે એ નવા કર્મો બાંધવાનું રો મટીરિયલ થઈ જાય છે. રિલેટિવ સત્ય. અને આ જ મારા માટે બંધનનું કારણ બને છે. માટે મારે મુક્ત થવું હોય તો બીજું કોઈ પ્રક્રિયાની જરૂર નથી. મુક્ત થવું હોય તો સાયન્સનો ઉપયોગ કરશો તો રાગદ્વેષ થવાના જ નથી, તો કસાય થવાના જ નથી, તો માલિકી પણ કરતા પણ રહેવાનું જ નથી, તો પછી બંધનનો પ્રશ્ન આવતો નથી. આ સીધું સાધું સિમ્પલ સાયન્સ છે. સમજાય છે? આમાં જ્ઞાની પુરુષની પાંચે આજ્ઞાઓ સમય ગઈ, બધા સત સાધન સમય ગયા. એટલે આ યુનિક વસ્તુ છે. અને આ કળિયુગ છે, હજુ સમય ખૂબ ખરાબ આવવાનો છે.
અને કુદરત જ્યારે આપણને અત્યારે અનુકૂળતા આપે છે ત્યારે સમય વેડફી નાખવા જેવો નથી, એનો ઉપયોગ કરી લો. શું કરી લો? પછી કાલે કેવા સંજોગ આવે, કેટલું પ્રેશર આવે આપણને ખબર નથી. કુદરતી અનુકૂળ આપી છે, શારીરિક અનુકૂળતા આપી છે, માનસિક, આર્થિક, સામાજિક આ બધી આપણને અનુકૂળતા આપી છે કુદરતે. તો એમાં આપણી પાસે અત્યારે કામ કાઢી લેવા માટેની ટોપ ઓપોર્ચ્યુનિટી છે. શું છે? પછી પાર વગરની શારીરિક મુશ્કેલીઓ આવે, આર્થિક મુશ્કેલીઓ આવે, સામાજિક મુશ્કેલીઓ આવે તે વખતે આપણે એટેન્શન આપી શકતા નથી. એટલે સંજોગ છે તો એનો લાભ લઈ લો. શું કહું છું? અત્યારે મોટાભાગના લોકોને અનુકૂળતા છે, કોઈ એવા સંજોગો નથી કે જે અનબેરેબલ હોય. નાના મોટા પ્રશ્નો તો દરેકની લાઈફમાં આવે પણ અનબેરેબલ ના હોવા જોઈએ. સમજાય છે બધાને? જેને પ્રશ્ન પૂછવા એને પૂછો. માઇક આપ્યો. સોરી, મને છ તત્વ એટલે શું? મને સમજાવશો છ તત્વ તમે કહો છો ને, સમજાવશો જરા પ્લીઝ. છ તત્વ એટલે, તત્વ એટલે એલિમેન્ટ્સ, અને એલિમેન્ટ્સ કેવા હોવા જોઈએ? ઇટર્નલ. યુ નો ધ ઇટર્નલ. ઇટર્નલ મીન્સ શાશ્વત અથવા તો પરમેનન્ટ. ધ હોલ વર્લ્ડ ઇઝ ટોટલી ક્રિએટ, કંટ્રોલ એન્ડ ગવર્ન બાય સિક્સ ઇટર્નલ એલિમેન્ટ્સ વિથ ધ હેલ્પ ઓફ લો ઓફ નેચર. આ છ તત્વોમાં પહેલું તત્વ છે સોલ, આત્મતત્વ. એનું બીજું નામ છે ચેતન તત્વ. તે સિવાય બીજું તત્વ આવે છે જળ. ચેતન સિવાય બાકી બધું જળ છે. આ ફાઇવ સેન્સીસથી બધું ફીલ કરીએ છીએ, આ બધું બધું જળ છે. શું છે? આ જળ છે. એટલે બીજું તત્વ જળ. ત્રીજું આવે છે મોશન, ગતિ સહાયક. યુ અન્ડરસ્ટેન્ડ? ઓકે. એટલે આવી રીતે આ છ તત્વો છે. છ તત્વોથી બનેલું છે અને છ તત્વો ભેગા થવાથી ઊભી થતી અવસ્થાને કુદરતી રચના કહે છે. અને કુદરતી રચના કુદરતી કાનૂન પ્રમાણે તૈયાર થાય છે. કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના, આ ત્રણ વસ્તુ બરાબર સમજી લેવાની. નેચર, લો ઓફ નેચર એન્ડ ધે ક્રિએટ ધ સર્કમસ્ટાન્સીસ ઓફ સર્કમસ્ટાન્સીસ ઓફ સફરિંગ. બીજા કોઈને કંઈ પૂછવું હોય તો. સ્વામીજી, તમે ત્રણ જ કહ્યા, બીજા બેન ને ના, એ કે છે મને ખબર પડી ઓ પડી ગઈ ઓ યાર ઓ સોરી. ચોથું છે સ્થિતિ સહાયક, સ્ટેબિલિટી. જ્યાં મુવમેન્ટ ના હોય તે. પાંચમું છે ટાઈમ. કોઈ પણ અવસ્થા ટાઈમ વગર ના હોઈ શકે. અને લાસ્ટ સ્પેસ. કોઈ પણ વસ્તુ હેપન થાય છે એ સ્પેસમાં જ થાય છે. સ્પેસ એટલે અવકાશ, નોટ લેન્ડ. આવી રીતે છ તત્વ છે અને આ હોલ યુનિવર્સ એ છ તત્વોથી બનેલું છે, નથિંગ એલ્સ. બીજા કોઈને કંઈ પૂછવું હોય તો પૂછો. હેલો, જય સચિદાનંદ. જય સચિદાનંદ. ઉદય કર્મને આધીન એટલે જરાક સમજાવવાની પ્લીઝ. ઉદય કર્મને આધીન એટલે કે તમે જે
ગયા અવતારમાં કર્મ કરેલા એ કર્મના ફળ રૂપે જે સંજોગ ભેગો થાય છે એને ઉદય કહે છે. સો ઉદય એને રિઝલ્ટ કહેવાય ઓફ યોર પ્રીવિયસ બર્થ કોઝ. ગયા અવતારના કર્મનું ફળ એને ઉદય કર્મ કહેવાય. શું કહેવાય? ઉદય કર્મ. એમાં આપણી ચોઈસ ના હોય, કમ્પલસરી હોય. સમજાય છે? તમે આગળ આયા એ ઉદય કર્મ. આ દુનિયામાં તમારો જન્મ થયો ઉદય કર્મ. સમજાય છે? જીવનના બધા જ સંજોગોને ઉદય કર્મ કહેવાય, જ્યારે બને ત્યારે. સમજાયું કે પૂછવું છે? સમજાયું. ઓકે ઓકે. અને અવસ્થા માત્ર કુદરતી રચના છે. અવસ્થા તે આપણા ભેગા થાય એને અવસ્થા કહેવાય. જીવનની બધી આપણે ઉઠીએ, ઊંઘીએ, ખાઈએ, પીએ, આ બધી ક્રિયાઓ કરીએ, આ બધી આ બધા સંજોગો દેખાય છે, બધી અવસ્થાઓ છે. ત્રણ પ્રકારની અવસ્થા હોય, માનસિક, વાચિક અને કાયિક. ત્રણ પ્રકારની અવસ્થા હોય એટલે બધી અવસ્થાઓ કહેવાય. વિચાર કરવાની અવસ્થા, બોલવાની અવસ્થા, ક્રિયા કરવાની અવસ્થા, આ જગતમાં દેખાય છે બધી અવસ્થાઓ છે. બીજું કઈ પૂછવું છે? ઓકે ઓકે. હલો, તમે હમણાં કહો છો કે સાયન્ટિફિક દ્રષ્ટિ, પણ પેલા તો નોલેજ જોઈએ ને, પછી દ્રષ્ટિમાં બેસે ને. હા, પણ નોલેજ તો સાયન્ટિફિક નોલેજ ને કહેવાય, અથવા તો ફાઉન્ડેશન ઓફ સાયન્સ કહેવાય, ફંડામેન્ટલ ઓફ સાયન્સ કહેવાય, એ તો આપણે સત્સંગમાં આપીએ છીએ. હા, એટલે પછી દ્રષ્ટિમાં બેસાવે, સીધું તો ના જ આવે ને. હા, બરાબર. એટલે જ મેં કીધું કે આ તમને આપેલું છે, હવે તમારે એને દ્રષ્ટિમાં ફિટ કરવાનું છે. શું કરવાનું છે? દ્રષ્ટિમાં ફિટ એપ્લિકેશન થી વિથ યોર ઇન્ટરેસ્ટ એન્ડ વેલ્યુઝ. એ તો હું કહું છું. બરાબર. જેને સાયન્સ નથી મળ્યું એના માટે બરાબર છે, પણ મળ્યું છે એના માટે હવે આગળ વધવાનું. આપણે સાયન્સ મળ્યું છે એના સંતોષમાંથી બેસી નહીં રહેવાનું. જેમ જ્ઞાની પુરુષે જ્ઞાન આપ્યું એના સંતોષથી આપણે બધા બેસી રહ્યા, એટલે જ્ઞાન પરિણામ ના પામ્યું, પણ જ્ઞાન મળ્યું એનો આનંદ કર્યો આપણે. શું કર્યો? પણ એનો બેનિફિટ ના લીધો. શું ના લીધો? બેનિફિટ. એવી રીતે આ વિજ્ઞાન મળ્યું એ તમારી પુણ્ય છે, બરાબર છે. પણ જો ઉપયોગ નહીં કરો તો બેનિફિટ નહીં મળે. બરાબર. એટલે ઉપયોગ, એપ્લિકેશન ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એ નથી તો કશું નથી. તો આપણી જે દાદાની મેઇન ઇમ્પોર્ટન્ટ આજ્ઞા છે વ્યવસ્થિત શક્તિ, તો એ પણ આપણે દ્રષ્ટિમાં જ રાખવાનું છે કે એ પાંચે પાંચ આજ્ઞા દ્રષ્ટિ જ છે. એક પણ આજ્ઞામાં એક શબ્દ ક્રિયા માટે નથી. રિલેટિવ કો, રિયલ કો, વ્યવસ્થિત કો, સંભાવ કો અને શુદ્ધાત્માનો ચોપડો, આ બધું દ્રષ્ટિનો જ વિષય છે. પછી દ્રષ્ટિ ના સમજાય એટલે પછી એક્શનનો વિષય આવ્યો. એટલે આપણે બરાબર છે, દ્રષ્ટિનો છે, પણ અત્યારે કોઈ કાર્ય ના. ચાર આજ્ઞા પાડો એટલે પાંચમી આજ્ઞા આવી ગઈ. હા, આ દ્રષ્ટિનો વિષય હતો, પણ તમને આ ચાર આજ્ઞા ના સમજાય એટલે પાંચમી આજ્ઞામાં રિચ્યુઅલ્સ આવી ગઈ, શુદ્ધાત્માના ચોપડી. ધેટ્સ ઈટ. તો શું કરો? સાયન્સ ના સમજાય તો યુ હેવ ટુ ફોલો ધ રિલેટિવ ટ્રુથ. એટ લીસ્ટ યુ ગોટ ઇટ સમ બેનિફિટ. દેટ ઇઝ ધ રીઝન ઓફ જ્ઞાની પુરુષ. બટ વન્સ યુ અન્ડરસ્ટેન્ડ ધ સાયન્સ, ઇટ નોટ રિક્વાયર ધ રિચ્યુઅલ્સ. નથી સમજાયું એના માટે આ છે. શું છે? ના, એ તો બરાબર છે. રિચ્યુઅલ્સનું તમે સમજાવો છો ને, તમારા ઘણા સત્સંગમાં હોય છે, પણ આપ જે વ્યવસ્થિત શક્તિ છે એ ઘણીવાર આપણને એવું થાય છે મને કે દ્રષ્ટિમાં બેસી જાય છે કે જે વ્યવસ્થિતમાં હશે એ જ થશે, પણ આપણે જનરલી તો જે પ્રયાસ કરવાના છે બધું પછી જ જે એનું રિઝલ્ટ આવે ત્યારે સમજવાનું છે કે આ વ્યવસ્થિત થયું. એટલે આપણે વ્યવસ્થિત શક્તિ જે બન્યા પહેલા આસાનીથી જે બધા બોલતા હતા એટલે બોલીએ નહીં, પણ તો એ દ્રષ્ટિમાં બેસી જાય છે મને. પણ એટલા માટે આપણે કીધું કે જે બને તે જ આપણે કહેવાનું કે આ કુદરતી રચના. પહેલા નહીં કહેવાનું કુદરતી રચના, બન્યું ત્યારે જ કહેવાનું કે આ બન્યું તે જ કુદરતી રચના. હા,
સમજાય છે ને? તમારે કુદરતી રચના સંજોગ રૂપે જોવાની છે, બોલવાનું નથી. બરાબર. એટલે પહેલા કે પછી નો પ્રશ્ન આવે નહીં. અચ્છા, અત્યારે આપણે ભેગા થયા, બસ એ કુદરતી રચના. અચ્છા, છૂટા પડીશું, એ કુદરતી રચના. એટલે તે જ વખતે આપણે જોવાનું છે, એડવાન્સ જોવાનું નથી. ઓકે, સમજાયું છે ને? ખાલી નિર્ભય થવા માટે અંદર મન જાવા દાવા કરતું હોય, બધા પિક્ચર ને દ્રશ્યો બધા આવતું હોય, ચિત અને વિચારો બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવતા હોય ભયના, તે વખતે અંદર કોન્ફિડન્સ હોવો જોઈએ કે ભાઈ આપણા હિસાબની બહાર કંઈ જ થવાનું નથી. દેટ્સ ઇટ. એટલે ભય પામવાની જરૂર નથી, અને હિસાબ હશે તો કોઈ છોડાવનારે નથી, માટે ભય પામવાની જરૂર નથી. અને સંજોગો પાછા શક્તિ લઈને આવે છે. શું કીધું? સંજોગો શક્તિ લઈને આવે છે. ઈ કેવી રીતે બોલવું છે પણ આમ પુટ ઇટ ઇન ટુ પ્રેક્ટિસ કે કેવી રીતે, કે એક્ઝામ્પલ કંઈ આપો કે સંજોગો શક્તિ લઈને આવે છે. બે પ્રકારના એક્ઝામ્પલ આપું છું. એક તો માણસ અત્યારે એટલો સેન્સિટિવ અને એટિકેટ અને ટેન્ડર થઈ ગયો છે. કેવો? નાજુક, જેને કહેવાય. શું કહેવાય? નાજુક. એની એટીટ્યુડમાં, શેમાં? એટીટ્યુડમાં. એટીટ્યુડમાં. પણ એ માણસ જો પડી જાય ને તો મરી ના જાય, પગ ભાગે તો જીવે. હા, ક્યાં લઈ ગયો? નહીં, આ માખી બેઠી હોય ચિતાચિત કરી નાખે. એટલે આપણે સમજી દેવાનું કે સંજોગો શક્તિ લઈને જ આવ્યા હોય, પગ ભાગે તો એ જીવે, એમ નાખે કે મરી ગયો હવે. ઓકે. અને આ માખી બે તો એ બોમ કરી નાખે. પછી બીજો સંજોગનો દાખલો આપું કે ભાઈ આપણે, આપણને 1000 પાઉન્ડનું નુકસાન થવાનું હોય તો પહેલાં આપણે બેંકમાંથી પૈસા લઈએ, પાકીટમાં મૂકીએ, પછી પાકીટ મૂકીએ, પછી પેલો કાપી જાય. એટલે સંજોગો શક્તિ લઈને આવે જ. તમારે આપવાના નથી, તમે એને લઈ જવાના છે. એટલે કુદરત તમારે મુકાવડાવે. બરાબર. પણ ઘણાનું પાકીટ જ ખાલી હોય. પણ હવે તો પાકીટ ખાલી જ હોય, કાર્ડ જ હોય. હા, એટલે કાર્ડ તો પછી મોઘા પડી જાય. કાર્ડ તો એમાં ખબર પડી, ખબર પડી જાય, એનો પાસવર્ડ ખબર પડી જાય તો શું થાય? હા, એ હવે બધું 5 મિનિટમાં તો હતું નતું કરી નાખે. આપણને ખબર પડે ત્યારે એ પહેલા તો એને ખબર પડી ગઈ હોય, આપણને પડે એટલે એને પડી ગઈ હોય, તો પછી શું થાય? બરાબર. એનીવે, એટલે દરેક વસ્તુ ટૂંકમાં સંજોગ છે, અને સંજોગો શક્તિ લઈને આવે છે. એ શક્તિ કુદરતે આપણને આપી છે. ઘણી વખત આપણે જીવીએ ને ત્યારે આપણને લાગે કાલે શું થશે, કાલે શું થશે, કાલે શું થશે. આપણી સામે જ ખબર છે, લોકો 50, 60, 70, 80, 90 વર્ષ જીવે છે, બધા જ પ્રકારના પ્રોબ્લેમ બધાને આવે છે, પણ જીવે છે ને. એમ આપણને આવશે તો આપણને સંજોગો પ્રમાણે શક્તિ મળશે. આપણે જીવવાના છે, એના માટે કે હેડેક કરવાની જરૂર નથી, કાલે શું થશે એવું વિચારવાની જરૂર નથી. આટલા બધા મહિના અને વર્ષો બધા પૂરા થઈ ગયા, દસકાઓ પૂરા થઈ ગયા, હવે બાકીના નહીં પૂરા થાય? થશે. તારે પણ માણસનો સ્વભાવ એવો, કાલે શું થશે, કાલે શું થશે, સ્વભાવ. ઓકે. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ સ્વામીજી. જય સચિદાનંદ. આપણે ઘણા વખતે આપણે એક પુરુષાર્થ ઉપર ચર્ચા થતી રહેતી હોય છે, અને ઘણા એમાં પૂછાતું પણ હોય છે કે આપણે આ પુરુષાર્થ જે કરીએ તો એનું રિઝલ્ટ કદાચ શું આવે. તો આ એક આપ્તસૂત્ર છે, એમાંથી કદાચ આપણને ખબર પડે કે આ એક પુરુષાર્થનું રિઝલ્ટ રૂપ છે. એમાં લખ્યું છે કે જગત આખું નિર્દોષ દેખાશે ત્યારે મુક્ત હાસ્ય ઉત્પન્ન થશે. એક પણ માણસનો દોષ દેખાય તો મુક્ત હાસ્ય ઉત્પન્ન ન થાય. અને આ જે છેલ્લું, એ બિલકુલ સમજ પડે છે. અને આમાં એક છેલ્લું સેન્ટન્સ એ પણ છે કે અને મુક્ત હાસ્યવાળાના દર્શનથી જ આપનું કલ્યાણ થાય. તો એ જ્ઞાની પુરુષની વાત કરે છે ત્યાં આગળ. એટલે મુક્ત હાસ્ય એટલે સ્મિત કહેવાય, અને હાસ્ય એટલે હસવું ના કહેવાય. ભલે કવિરાજે પદમાં લખ્યું હોય કે વાક્યમાં બોલ્યા હોય, હાસ્ય ના કહેવાય ને સ્મિત કહેવાય. શું કહેવાય? સ્મિત. હાસ્ય શબ્દો રિલેટિવ સત્ય છે. ઇટ્સ અ લાફિંગ. બરોબર. લાફિંગ ના હોય પણ સ્મિત હોય. ગ્રેટ પુરુષોને સ્મિત હોય.
બરોબર યા ભલે શબ્દ પ્રયોગ ભલે વાપરો ત્યાં આગળ પણ સ્મિત શબ્દ આવે એટલે એના મોઢા ઉપર સ્મિત હોય બરોબર સ્મિતનો મતલબ એને શાંતિ હોય એમ વ્યગ્રતા ટેન્શન પ્રેશર આવું બધું ના હોય પઝલ એવું બધું ના હોય એને બરોબર પણ એ કોઈ પણ હોઈ શકે ને કે કોઈ પણ હોઈ શકે હા પણ જેની પાસે દ્રષ્ટિ જ્ઞાન હોય એને જ હોઈ શકે બરોબર બાકીના બધાને હોય ત્યારે ક્ષણિક હોય કેવું ક્ષણિક હોય દવા લે ત્યારે તાવ ઉતરે એવું હોટલમાં જાય તો જ આનંદ આવે એવું એટલે એ એટલે એ નેચરલ નથી એ આર્ટિફિશિયલ છે કેવું આર્ટિફિશિયલ પેલું નેચરલ હોય જ્ઞાનીઓને કેવું હોય નેચરલ હોય એને નેચરલ એટલા માટે છે ઈ નો ધ ફેક્ટ ઓફ યુનિવર્સ એટલે એને વરી નથી એટલે એને ટેન્શન નથી બરોબર એ જાણે છે માટે એને કોઈ આર્ટિફિશિયલ નથી એનો મેકઅપ નથી નેચરલ છે કેવું છે નેચરલ છે અને જેને આ જે મુક્ત સ્મિત તમે જે કહ્યું જેના મોઢા ઉપર આપણને દેખાય તો ત્યાં એકદમ આપણને એટ્રેક્શન જ થાય કે આ આ વ્યક્તિની સાથે આપણે ઉઠવા બેસવાનું હોય કે શાંતિ વર્તાય શાંતિ વર્તાય સાથે આપણને શાંતિ વર્તાય બરોબર રિફ્લેક્શન થાય બરોબર અને એનો પોતાનો ઓરા હોય શું છે ઓરા હોય એ ઓરા માં આપણે આવીએ એટલે એમને આપણને પીસ ફીલ થાય નેચરલ કશું કરવાનું ના હોય એ વાતાવરણને તમને અસર થાય બરોબર એની જ્ઞાની પુરુષની નિશાની અનુભવી જ્ઞાનીની કારણ કે અનુભવી એટલે જ કહેવાય કે એ અનુભવમાં રહે છે માટે અનુભવી કહેવાય માટે એનો ઓરા હોય જ એને ઊભો ના કરવાનો હોય સમજાય ને બરોબર છે હા તમે બધા આપણા ભૂતકાળમાં સત્સંગ બધા ક્યાં ક્યાં થયા છે કોના કોના ઘેર થયા છે કેવા કેવા સંજોગોમાં થાય તમને બધાને ખબર છે બરાબર છે ને નાનું ઘર હોય નાની ખુરશી હોય બધા એકબીજા ખીચોખીચ બેસી ગયા હોય વરસાદમાં આયા હોય સમજાય છે ને બધાને બેઠા પછી પરમ શાંતિ લાગે કેવી લાગે પરમ શાંતિ બાકી બધું ભૂલી જાય જે બધા ડિફિકલ્ટીસ માંથી પાસ થી ના આવે ને એ બધું ભૂલી જાય એ કુદરતી બને એવું કેવું બને કુદરતી બને એ હાજરીની મને ઘણા બધા કે કે પરમ શાંતિની અનુભૂતિ થવાનું કારણ શું કેમ થાય આપણને તમે માણસ છો અમે માણસ છીએ તો કેમ થાય મેં કહું માણસ માણસ તો બે હરખા છે પણ જેમ લાકડાની સ્ટીક અને અગરબત્તીની સ્ટીકમાં કેટલો ફેર છે બોલતા નથી બરોબર એક સુવાસ આપે છે ને એક આપતું નથી એક દુર્ગંધ ફેલાવે છે લાકડું બાળીએ તો શું થાય લાકડાની સ્ટીકને ના ગમે અને અગરબત્તીની સ્ટીકને વાળીએ તો સુગંધ આવે તો એક અગરબત્તી જેવી અગરબત્તી પાંચ દસ પીસાની અગરબત્તી જો સુવાસ ફેલાઈ શકતી હોય તો અનુભવી જ્ઞાની પુરુષની હાજરી શું ના કરે બરોબર એટલે આ નેચરલ હોય અગરબત્તી એવું નથી કે હું તમને સુવાસ આપું છું એ તો જાતે બળે છે પણ એનો સ્વભાવ જ સુવાસ આપવાનો છે એમ જ્ઞાની પુરુષ પાસે બેસવાથી શાંતિ રહેશે સમાધાન રહેશે એટલા સમય પૂરતું બીકોઝ ઓફ એનો ઓરા જેવો છે બરોબર ત્યાં આવીને ઠરી જાય શું થાય ત્યાં આવીને ઠરી જાય એ આ કુદરતી કુદરતી રચના છે કેવી છે કુદરતી રચના આવું સ્મિત આજે મુક્ત સ્મિતની જે વાત થઈ એ તો નાના બાળકોમાં આપણને બહુ જ દેખાય અને હંમેશા આપણે એ લોકોને હસતા જોઈએ એટલે આપણને એમ જ થાય કે અરે વાહ આઈ વિશ આઈ કુડ સ્માઈલ લાઈક ધેટ એ લોકોમાં મુક્ત હાસ્ય કેમ દેખાય કારણ કે એ લોકોમાં કરતાપણું અને માલિકીપણું નથી ને નથી ને આપણામાં જતું નથી એટલો ફેર છે એમનામાં છે નહીં ને આપણામાં જતું નથી પછી શું થાય બરોબર છે એ લોકોને હોય જ નહીં સહજ હોય ભલે અજ્ઞાન સહજ છે પણ સહજ તો છે ને આત્મા તો અજ્ઞાન નથી ને ના એટલે હાજરી તો કામ કરે ને જ્ઞાનીને કામ કરે એવું તો બાળકને કામ કરે આત્માની તો હાજરી છે પણ એને માલિકી પણ કરતા પણ ન હોવાથી રાગ દ્વેષને કસાય હોતા નથી અને રાગ દ્વેષને કસાય ના હોય એટલે ઓટોમેટિક તમને એનું એન્વાયરમેન્ટ ગમે
સમજાય છે? એ તો કુદરતના પ્રિન્સિપલ તો બધામાં સરખા હોય. સમજાયું ને? સમજાયું સ્વામીજી. પૂછું બીજું કઈ નહીં, બસ આશીર્વાદ આપો કે અમે બધાને મુક્ત હાસ્યની પ્રાપ્તિ થાય. ના, હું તો આશીર્વાદ આપું. મને એવું લાગે કે મારે આશીર્વાદ આપવાની જરૂર ના પડે એવા તૈયાર થઈ. ક્યાં સુધી આપણે હેન્ડીકેપ રહીશું? હે, અનંત શક્તિ વાળો આત્મા આપણા બધાની અંદર એક જ સરખી પાવરનો બેઠો છે. ક્યાં સુધી આપણે હેન્ડીકેપ રહીશું? કંઈક તો આપણી પાસે સુરવીરતા આવી જોઈએ ને. જન્મ, જીવન અને મૃત્યુ એ તો ફિક્સ છે, દરેકનું ફિક્સ છે. રામકૃષ્ણ મારીનું ફિક્સ હતું, એનાથી ડરવાની જરૂર નથી. આ સાધન, સંપત્તિ, સંબંધો આજે છે ને કાલે નથી, એ બધા માટે ફિક્સ છે. આ પણ કંઈ નવી વાત નથી. પ્રશ્ન એ છે કે આ બધું ફિક્સ છે, આપણી પાસે વિજ્ઞાન મળ્યું છે, તો પછી શા માટે આપણને ભીખ અને ભય છે? શા માટે આપણે હેન્ડીકેપ બનીએ છીએ? કેમ આપણું પોતાનું અંદરનું સામર્થ્ય ખુલ્લું કરી શકતા નથી? આટલી સમજણ હોવા છતાં સમજાય છે એ કહેવામાં આવ્યું છે. એ જ પ્રશ્ન છે સ્વામીજી. બોલો. કે બસ આટલી સમજણ હોવા છતાંય આટલું બધું આપણે જાણીએ છીએ કે બધું જે હિસાબમાં છે તે થવાનું છે, જે આપણા માટે જે વ્યવસ્થિત છે એ પ્રમાણે થવાનું છે. એટલે આપણે કોઈ બધી રીતે નિર્ભય રહેવું અને એકદમ મુક્તતાથી જીવવું જોઈએ. બધું જાણવા છતાં હું તમને એક એક્ઝામ્પલ આપું. ક્યારેક એક વ્યક્તિ સામે એવા ત્રણ ઓપ્શન્સ ઊભા થયા હોય. ત્રણ ઓપ્શન્સમાં એમ આપણે ત્યારે થોડું થોડું જે આપણે મયુગજની અંદર ગણતરી આવી કે આ પહેલા ઓપ્શનની અંદર આ લાભ છે અને આમાં નુકસાની છે, કે આ પછી બીજા ઓપ્શનની અંદર થોડોક વધારે ફાયદો દેખાય છે અને નુકસાની ઓછી દેખાય છે, અને ત્રીજું ઓપ્શનમાં તો લગભગ નુકસાની જેવું જ દેખાય છે. છતાંય બને એવું કે તમે સંજોગોવશાત કે ગમે તે ત્યારે એ જેવા વિચાર આવ્યાને તમે થર્ડ ઓપ્શન લઈ લીધું, અને પછી જતા જતા એવું બને કે એટલું બધું ભયંકર એ ડિસિઝન લેવાઈ ગયું છે કે એના બધા જે રિઝલ્ટ છે એ બધા બિલકુલ અનુકૂળ ના હોય, બધા પ્રતિકૂળ જ હોય. બધી એટલી બધી વ્યગ્રતા અને ઉપાધિઓ ઊભી કરાવે એ તે થર્ડ ઓપ્શનના હિસાબે. ત્યારે એ જે આ બધી સમજણ છે ને એ હાજર નથી રહેતી. ત્યારે એમ થાય કે મેં આ કેમ ના વિચાર કર્યો, આ ફર્સ્ટ ઓપ્શન હતું એના બધા મને એટલા બેનિફિટ દેખાતા આ કેમ ના લીધું, અને સેકન્ડ સેકન્ડ ઓપ્શન કેમ લીધું. આવી પરિસ્થિતિની અંદર આપણે સમજણ કેવી રીતે ગોઠવીને આવી આ વ્યથામાંથી કેમ બહાર નીકળવું? પહેલા તમારા પ્રશ્નનું ક્લેરિફિકેશન કરું પછી આન્સર આપું. હા, તમારો પ્રશ્ન એવો છે કે રામ હરણ પાછળ દોડ્યા છે કેમ? ના દોડ્યા હોતા રામાયણ થાત નહીં. દેટ ઇઝ યોર ક્વેશ્ચન. બરાબર છે. સેકન્ડ ક્વેશ્ચન, દુર્યોધન માન્યો જ કેમ નહીં કૃષ્ણનું? જો માન્યો હોત તો મહાભારત થાય નહીં. પણ કુદરત કહે છે કે જે થવાનું છે એના કમિંગ ઇવેન્ટ કાસ્ટ ધેર શેડોઝ બિફોર. બરાબર. માટે એ ભાગ આપણી સ્વતંત્રતામાં નથી, એ કુદરતની સ્વતંત્રતામાં છે. બરાબર. આપણો ભાગ છે કે જે ભાગ કુદરતે કર્મ ભોગવવા માટે આપ્યો છે એનાથી આપણે જુદા હતા, જુદા છીએ અને જુદા રહેવાનું છે. બરાબર. આપણે કુદરતના હાથમાં જે ભાગ સંકળાયેલો છે, કારણ કે કુદરતે જ આપેલો છે. ભોગવટો પણ કુદરત આપે છે અને ભોગવટો ભોગવનારનું સાધન પણ કુદરત આપે છે. ખ્યાલ આવે? એ બધું કુદરત આપે છે, આપણે ખાલી છૂટા રહેવાનું છે. પણ વારે ઘડીએ ભળી જઈએ છે, ખબર નથી પડતી. આપણે આ ચંદુલાલને સુધારવા માટે શા માટે પ્રયત્ન કરીએ છીએ? ચંદુલાલને બાળવાના તો છે, બોલતા નથી બધા. ના સમજાય? હા બરાબર, બાળવાના છે. પછી સુધારવાના છે કે આપણે એનાથી મુક્ત રહેવું છે? કારણ કે મુક્ત એટલા માટે રહેવું છે કે મુક્ત છીએ આપણે. આ કોઈ ચમત્કાર નથી કરવાનો. બરાબર. આપણે ચંદુલાલ નથી, આપણે શુદ્ધાત્મા છે અને ચંદુલાલ એ કર્મ ભોગવાનું સાધન છે. આ વિજ્ઞાન આપણને મળી ગયેલું છે, હવે ખાલી ઉપયોગ જ કરવાનો છે. પણ એની જગ્યાએ ચંદુલાલને ફાયદો ને ચંદુલાલને નુકસાન ને ચંદુલાલને હારા દેખાડવા માટે પોતે ખરાબ થઈ જાય છે. સમજાય છે? હા, સાચી વાત છે. કુદરતની સત્તા આપણે હાથમાં લેવાની ક્યાં જરૂર છે? કુદરતને એનું કામ કરવાતું અને કરી જ રહી છે. માટે જ્ઞાની પુરુષે કહ્યું કે ડખો ડખલ કોણે કહેવાય? ડખો ડખલ એટલે બીજાને હળી કરવી તે નહીં. ડખો ડખલ એટલે કે
કુદરત તમને જે સંજોગો આપે છે એને એઝ ઇટ ઇઝ ના સ્વીકારવા, એનું નામ કુદરતમાં ડકો ડખડ. બરાબર છે, સમજાયું? હા, કુદરત તમને સંજોગો આપે, યુ આર નોટ ક્રિએટર. બરાબર, સર્કમસ્ટાન્સીસ આર ક્રિએટ બાય ધ લો ઓફ નેચર, યુ આર ધ સફરર ઓનલી. સો યુ હેવ ટુ એક્સેપ્ટ હુ ઇઝ ધ ક્રિએટર, હુ ઇઝ ધ સફરર, એન્ડ હુ ઇઝ યુ આર. યુ આર નોટ ક્રિએટર, યુ આર નોટ સફરર, યુ આર ટોટલી સેપરેટ ધેન ક્રિએટર એન્ડ સફરર. Right. That is your real status. Mm-hmm. And your real status is a permanent status. Mm-hmm. Right? Barabha. And nobody can control on a real status. Mm-hmm. Right? Haan. Bas aaj aapno pursa chhe. Ketla avtaro thi aaj karyu chhe. Ketla avtaro thi. Barabha. Ane mate aa vignan ni jyare vaat na hoy tyare pachi vyavhar ni vaat aave. Tamne aavu thai chhe to ave aavu karo. આવું થાય છે તો આવું કરો. રોજ તમારે એક 10 વખત 11 વખત ત્રિમંત્ર બોલો, કીર્તન ભક્તિ બોલો, આરતી કરો, શક્તિ માંગો. આ બધી વાતો ક્યારે આવે? સાયન્સ ના સમજાય ત્યારે. ને સાયન્સ સમજાય તો એની જરૂર છે? ના. હવે સમજી ગયા? સમજી ગયા કે ના સમજ્યા? સમજે. જે ધોરણ તમે પાસ થઈ ગયા છો એ ધોરણ ની તમારો સબ્જેક્ટ નથી રહ્યો. હવે ધોરણ ખોટા નથી, બટ ધેટ ઇઝ નોટ યોર સબ્જેક્ટ. રિલેટિવ સત્ય પ્રકૃતિનો વિષય છે, અને પ્રકૃતિ કુદરતી રચનાને આધીન ચાલ્યા કરે છે. મારો સબ્જેક્ટ જ નથી, કારણ કે મારા હાથમાં નથી, કારણ કે હું સફર જ નથી, ક્રિએટર નથી. બરાબર છે. એ સમજણ હોવા છતાં પણ જો આપણે ભોગવટો આવ્યા રાખે તો એનો મતલબ કે હજી આપણું લેસન પાકું નથી થયું. એટલે હજી આપણે સાયન્સ ને ભોગવટો આવે છે તે લેસન પાકું છે એવું ના કે કાચું છે એવું ના કહેવાય. ભોગવટો તો રામકૃષ્ણ માં આવી ને આવ્યો તો. અજ્ઞાનતા ઉભી થાય છે તે આપણું જ્ઞાનનું વિજ્ઞાનનું એપ્લિકેશન નથી. અજ્ઞાનતા કેમ ઉભી થાય છે? કારણ કે દ્રષ્ટિનો વિષય છે. આપણું કામ મન વચન કાયાનો વિષય નથી આ વિજ્ઞાન. મન વચન કાયા તો કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, એટલે એને ભોગવટો આવે કે ના આવે એ સબ્જેક્ટ જ નથી. એને ભોગવટો ત્યારે જ ના આવે કે જયારે શ્વાસ લેવાનું બંધ થાય ત્યારે. બરાબર છે. કારણ કે સાધન જ એના માટે જાણો કે ભોગવટો ના આવે. હાઉ ઇટ ઇઝ પોસિબલ? આવવાનો છે. પ્રત્યેક શ્વાસ તમને મળ્યો છે કર્મ ભોગવવા માટે મળ્યો છે, રેન્ડમ નથી મળ્યો. કે પાપ હોય કે પુણ્ય હોય, તમે ભોગવી જ રહ્યા છો. અનુકૂળતા હોય કે પ્રતિકૂળતા હોય, તમે ભોગવી જ રહ્યા છો. એટલે કોઈ સમય એવો નથી, કોઈ શ્વાસ એવો નથી કે જે કર્મના ભોગવટાની સાથે ના સંકળાયો હોય. સાચી વાત છે. એટલે ભોગવટાનો સબ્જેક્ટ મન વચન કાયાનો છે એ કબૂલ છે, પણ હું મન વચન કાયા નથી તે જાગૃતિની જરૂર છે. એકદમ સતત વધારવા માટે આપણો પુરુષાર્થ કઈ રીતે કઈ પ્રકારનો હોવો જોઈએ? જાગૃતિ વધારવા માટેનો આપણો પુરુષાર્થ એવો હોવો જોઈએ વિજ્ઞાન નો વારંવાર દ્રષ્ટિથી ઉપયોગ કરતા શીખો. બરાબર, વારંવાર ઉપયોગ કરતા શીખો. ગમે તે સંજોગોમાં ઉપયોગ, આપણે શું ઉપયોગ નથી કરતા ને? તમે ટીવી જુઓ ને આપણને શું વાંધો છે? તમે આ સડક ઉપર હલતા ચાલતા માણસોને જુઓ, શું વાંધો છે? એમાં વિજ્ઞાનનો ઉપયોગ કરો ને. કે આ ગાડી ચાલે છે, ગતિ સહાયક. બરાબર, આ ગાડી ઉભી છે, સ્થિતિ સહાયક. વિજ્ઞાનનો ઉપયોગ કરવાનો વાંધો શું છે? એના ઉપર ક્યાં ટેક્સ લાગવાનો છે? બોલતા નથી. વિસર્જન કોમન વસ્તુ શું છે? સાયન્સ. સાયન્સમાં સર્જન વિસર્જન ના હોય, એ પરમેનન્ટ વસ્તુ છે. અવસ્થા જે કેવી છે ટેમ્પરરી છે, એનું સર્જન વિસર્જન હોય. પણ એ સર્જન વિસર્જનમાં આ છ તત્વો સહાયક થાય છે. શું થાય છે? સહાયક. ત્યારે એક અવસ્થાની બિગિનિંગ અને
એન્ડ બને છે આખી. એટલે આપણે બધી અવસ્થાઓ જોવાની. આપણે લાગે કે મનમાં વિચાર આવ્યો તો આપણે વિચાર જોયો કે મને વિચાર આવ્યો સારો ખરાબ, પણ આપણને ખ્યાલ ના આવે કે આ વિચાર આવ્યો એ ગતિ સહાયક તત્વ છે, આ બોલ્યો છું એ ગતિ સહાયક તત્વ છે, આ હાથ હલાયો ગતિ સહાયક તત્વ છે, આ આખો હાલી ગતિ સહાયક તત્વ છે, આ શ્વાસ લીધો કાઢ્યો ગતિ સહાયક તત્વ છે. આપણે આપણે જોતા ટેવાતા જ નથી. આપણે આપણે બેઠા છે તો સ્થિતિ સહાયક છે. તમે જોવાની જ વાત કરો, એમાં કઈ બોલવાનું કે ક્રિયા કરવાનું કહેતો નથી. યુઝ યોર વિઝન. ફર્સ્ટ યુ સેટ ઇન યોર વિઝન સાયન્ટિફિક એપ્રોચ, ધેન યુ એપ્લાય બરાબર ઇન એની સર્કમસ્ટાન્સીસ. સાયન્સ ગમે તે સંજોગોમાં બેઠા હોય તો સાયન્સ નો ઉપયોગ કરાય, કે સ્પેશિયલ ક્રિયા કરવાની જરૂર નથી. યોગા કરતા હોય ત્યારે જ આપણે સાયન્સ નો ઉપયોગ કરવાનો જરૂરી નથી. ગમે તે સંજોગોમાં થાય, એ દ્રષ્ટિનો પ્રશ્ન છે. શું છે? કોઈ પણ અવસ્થા એવી નથી કે જેમાં છ એ છ તત્વોની દ્રષ્ટિ આપણે ઉપયોગ ના કરી શકીએ. કોઈ પણ અવસ્થા એવી નથી. બરાબર, સમજાય. પણ ઉપયોગ એ આપણા આપણી અવેરનેસ, ઇન્ટરેસ્ટ એન્ડ વેલ્યુનો પ્રશ્ન છે. સાચી વાત છે. અને આપણે વારંવાર આપણે અહીંયા બેઠા હોય, હું બધામાં શુદ્ધાત્મા જોઉં તો મને ખ્યાલ આવે કે આ બધામાં રિયલ છે, આ બધું દેખાય છે, આ બધું રિલેટિવ છે. આ રિલેટિવ એટલે વિનાશી, રિલેટિવ એટલે જળ. બરાબર, અંદર રિયલ છે એટલે ચેતન છે. આ બધા અહીંયા ભેગા કેમ થયા છે? બસ આ જ વ્યવસ્થિત કહીએ કે કુદરતી રચના કહીએ. હવે આપણો પુરુષાર્થ શું હોવો જોઈએ અંદર? તો કે સંભાવ રહેવું જોઈએ. સમજાય છે ને? બરાબર. હવે આ સંભાવ રહે તો બસ આ ચાર વસ્તુનો પુરુષાર્થ એ શુદ્ધાત્માનો ચોપડો. અને આપણું સ્પિરિચ્યુઅલ સાયન્સ કહે છે કે ભાઈ આ દરેક સંજોગોને વિધાઉટ બ્લેમ એન્ડ ક્લેમ એક્સેપ્ટ કરો છો, ડુઅરશિપ એન્ડ ઓનરશિપ વગર, ધેટ્સ યોર સેપરેશન. સમજાય છે? બંનેના કોન્સેપ્ટ એક જ છે. અને એ જ શુદ્ધાત્મા પદમાં રહી, તમારા સ્વ સ્વરૂપમાં રહી અને મન વચન કાયની અવસ્થા માટે કુદરતી રત્ન રહેશો તો પાંચે પાંચ તત્વો આવી, છ પાંચે પાંચ આજ્ઞા આવી જ ગઈ અંદર. બરાબર છે. આ જોવું, હું શુદ્ધાત્મા છું ને મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રત્ન છે, આ જોવું એ તો શુદ્ધાત્માનો ચોપડો છે. ખરી વાત. અને સાથે કર્મ બંધ કરવાનું પણ સાધન એ જ છે ને? આ સમજાવવાનો પ્રશ્ન છે. હા હા, તમને સીધું સાયન્સ ના સમજાય એટલે જ્ઞાની પુરુષે પાંચ આજ્ઞા આપી, પાંચ આજ્ઞા ના સમજાય એટલે સત સાધનો આપ્યા. બરાબર. સત સાધનો તમે રેગ્યુલરલી ફોલો ના કરવા માંડ્યા એટલે કીધું કીર્તન ભક્તિ આપો કે ગમે ત્યારે બોલી શકતો, હાલતા ચાલતા ઊંઘતા જાગતા બસમાં ટ્રેનમાં ગમે ત્યારે બોલી શકશો. બરાબર. ખ્યાલ તમે, કારણ કે તમે પેલું ના પકડ્યું, ધીમે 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 જ્ઞાની શું આવે? નીચે આવે. કેમ? કે તમને લિફ્ટ કરવા છે. શું કરવું છે? તો તમે અપગ્રેડ થાઓ એમ. ધેટ ઇઝ ધ જ્ઞાની પુરુષનું એક કરુણા ભાવ છે. બરાબર છે. એમને આપવું છે સાયન્સ, પણ તમે નથી જીલી શકતા તો તમે કંઈક તો અપગ્રેડ થાઓ એમ. સમજાય છે કે નહીં? હા, સમજાય છે. દાદા ભગવાનનું પહેલું એક વાક્ય હતું વર્ષો પહેલા કે અમને ભેગો થયો એને લાભ થવો જોઈએ. બરાબર છે. અમને ભેગો થયો એને કંઈ પણ લાભ થવો જોઈએ, પણ નુકસાન ભલે ઓછો થાય, વધતો થાય, વ્યવહારનો થાય, નિશ્ચયનો થાય, ધર્મનો થાય, આધ્યાત્મનો થાય, ગમે તેનો થાય, લાભ થવો જોઈએ, નુકસાન ના થવું જોઈએ. હા, ખરી વાત. સમજાય? હા, સાચું. એના આધારે આ જ્ઞાની પુરુષે આપણને બધું આપ્યું છે. બરાબર છે. મારી વાત સમજાય? હા, સમજાય છે. આપણા બધા મહાત્માઓને ભાવ તો એ જ હોય છે સ્વામીજી કે મારા સંપર્કમાં કોઈ આવે, મને કોઈ મળે, એને મારા થકી આનંદ થાય, મને મારા તરફથી કોઈ દુઃખ ના થાય. ભાવ તો એવા જ હોય છે, છતાં ક્યારેક આપણે અજાણતા પણ દુઃખ અપાઈ જવાય છે. આપણા ભાવ નથી એવો આપવાનો. આપણે તો આવું જ ઈચ્છતા હોઈએ કે મારી સંપર્કમાં જે કોઈ આવે એને કોઈ પણ જાતનું દુઃખ ન થવું જોઈએ, એને શાંતિ ને સુખ જ મળવું જોઈએ. એટલે એવો ભાવ તો હોય જ, તેમ છતાં આ થઈ જાય છે એ કર્મને આધીન. સ્વામીજી, અહીંયા એવું સમજાય છે કે આજે આખું જીવન એ જે કર્મ ફળ સ્વરૂપે છે, તો એનું જે સાયન્ટિફિક જે પ્રિન્સિપલ છે કે કર્મના બીજના હિસાબે કર્મ ફળ અત્યારે આવે છે, બરાબર,
અને એમાં સાયન્ટિફિક વિઝન એ આવે છે કે દરેક સંજોગોથી તમે એ સંજોગો પર છે અને પરાધીન છે આપણા શુદ્ધાત્માના બેજ ઉપર, રાઈટ? આ વિઝન જેટલું પાક્કું થાય કે ભાઈ અત્યારે તો બધું કમ્પલસરી છે, જે કંઈ સંજોગો આવે છે આપણા જ ગદભવના અજ્ઞાનતાને કારણે પડેલા જે કર્મબીજ છે એના હિસાબે કુદરત સંજોગો ભેગા કરે છે અને પરિણામમાં આપણે કોઈ પણ જાતની ડખોડખલ કરી શકીએ એવી સ્વતંત્રતા નથી. બરાબર. પણ એ પરિણામ આવતા પહેલા આપણાથી મન વચન કાયથી જે કઈ ઓપ્શન કન્સિડર કરવાના હોય એ તમે કરો, પણ આફ્ટર ઓલ રિઝલ્ટ આવ્યા પછી આટલું વિઝન જો ફિટ થઈ જાય, આપણે મહાત્માઓને અમારે બધાને આ જ ફિટ કરવાનું છે કે પરિણામ થયું એટલે એ આપણા કર્મ ફળના હિસાબે જ છે. બરાબર. અને તમે એનાથી જુદા એવા ચૈતન્ય ઘન સ્વરૂપી અકર્તા ભાવે રહેલો સચ્ચિદાનંદ સ્વરૂપી મોક્ષગામી આત્મા છે. બરાબર. રાઈટ. એટલે આ મૂળ સિદ્ધાંત જે છે કર્મનો, એ કર્મનો સિદ્ધાંત જેટલો વિઝનમાં ફિટ થાય એટલું સંજોગોમાં આપણને સમજવામાં સરળતા રહે એવું એવું અનુભવમાં આવે છે. હા, પણ કર્મનો સિદ્ધાંત તો બધા માણસોને થિયોરિટિકલ તો આખા હિન્દુસ્તાનમાં બધાને સમજાયો છે. હું આત્મા છું અને આ કર્મનો સિદ્ધાંત એટલે કે મારા કર્મનું ફળ હું ભોગવું છું, એવું સ્થૂળ ભાષામાં તો લગભગ બધાને નોલેજ હોય છે. નોલેજ સાયન્ટિફિક નથી હોતું, એટલે એક્સેપ્ટ થતું નથી. શું નથી થતું? આજે કોઈએ મારી પાસેથી વસ્તુ ખેંચીને લઈ લીધી, તે કર્મનું ફળ મને દેખાતું નથી ને. ધેટ ઇઝ ધ ક્વેશ્ચન. ના, એટલે આપ જે વિઝન, કર્મનો સિદ્ધાંત જે છે એ બરાબર છે અને બધાને ઓન એન એવરેજ ખબર છે હિન્દુસ્તાનમાં કે આપણે જે કંઈ ભોગવીએ છીએ આપણા જ કર્મનું ફળ છે એ ખબર જ છે, અને હું આત્મા છું તે ખબર છે. એનું સાયન્સ ખબર નથી. શું નથી ખબર? એટલે આ જ સાયન્સ જે આપ કહો છો કે કુદરતી રચના અને એની પાછળના છ તત્વોનું સંમેલન, આ વિઝનમાં હોવું જોઈએ. હા, વિઝનમાં હોવું જોઈએ. રાઈટ. પણ જે આ જે સંજોગોમાં જે ડખોડખલ થઈ જાય છે એની પાછળનું આ યથાર્થ વિઝન જો હોય તો ધીમે ધીમે આપણે શું કહેવાય કે એને યથાર્થ સમજવાની આપણી કેપેસિટી ડેવલપ થાય, છૂટા રહી શકીએ, હળવા રહી શકીએ, એની અસરોથી મુક્ત રહી શકે. પુરુષાર્થ વાળો ભાગ મુક્ત રહી શકે. પ્રકૃતિ તો અસરો વાળી હોય પણ પોતે મુક્ત રહી શકે. પોતે એટલે પ્રતિષ્ઠિત આત્મા, જી, એની અસરોથી મુક્ત રહી શકે. આનું એપ્લિકેશન જો પરફેક્ટ હોય તો વિઝન થી તો બરાબર. એ માટે હું વારંવાર કહું છું કે આ વિજ્ઞાનનો ઉપયોગ દ્રષ્ટિથી જ કરવાનો છે, મન વચન કાયાથી કરવાનો નથી. માટે એમાં શું કરવાનું એ પ્રશ્ન આવતો નથી નથી. અને એમાંય ખાસ કરીને જે આપ જે પેલા ત્રણ પાયા આપ્યા છે, રાઈટ, પ્રકૃતિ, પ્રતિષ્ઠિત આત્મા અને મૂળ આત્મા, રાઈટ, એટલે આખો રોલ જે પ્રતિષ્ઠિત આત્માના લેવલ ઉપર આવે છે એવી સમજણ જ્યારે યથાર્થ ફિટ થાય ત્યારે પછી આ પ્રકૃતિમાં થોડી શું કહેવાય કે છૂટાપણું આપણને સમજમાં આવે છે. બરાબર છે. ના, એટલે એ જ આ સાયન્સની વિશેષતા જે છે. આવું અદ્ભુત સાયન્સ કે જે આપણને આ કળિયુગમાં સામાન્ય રીતે અવેલેબલ હોતું નથી અને તમને બધાને મળ્યું છે, હવે આપણે એનું કામ કાઢી લેવું છે. આ વિજ્ઞાનનો એટલો બધો મહિમા છે કે ઇતિહાસની અંદર પણ હજારો મુક્ત પુરુષોએ આ જ વિજ્ઞાનને સમજ્યા, ઉપયોગ કર્યો, અનુભવ કર્યો અને આ જગતમાંથી મુક્ત થઈ ગયા. વિજ્ઞાન એનો કોઈ બનાવનાર નથી અને એને કોઈ ચલાવનાર નથી. નોબડી ઇઝ ક્રિએટર એન્ડ ઓનર ઓફ ધીસ સાયન્સ. ઇટ્સ અ યુનિવર્સલ, બટ એની વન કેન રિયલાઇઝ ધ સાયન્સ, દે કેન એચીવ ધ ગોલ ઓફ અલ્ટિમેટ હેપીનેસ ઓર મોક્સ. ધીસ ઇઝ અ પાવર ઓફ યુનિવર્સલ ટ્રુ સાયન્સ. ધીસ ઇઝ નોટ અ પાવર ઓફ એની હ્યુમન ઓર ધીસ ઇઝ નોટ અ પાવર ઓફ એની બોડી. યુ અન્ડરસ્ટેન્ડ? સમજાય છે? હા. આ કોઈ ફિઝિકલ બોડીનો પાવર નથી, આ કોઈ વ્યક્તિનો પાવર નથી, આ યુનિવર્સલ ટ્રુ સાયન્સનો પાવર છે. અને એ સાયન્સ જ્યારે આપણે આત્મસાત કરીએ, રિયલાઇઝ કરીએ, ત્યારે આપણને પણ એ જ પાવરનું ફીલ થાય. એમાં કોઈ ફિઝિકલ બોડી વચ્ચે આવતી નથી. ઇટ્સ અ મેટર ઓફ યોર ઓન વિઝન. ઇફ યોર વિઝન ઇઝ પાવરફુલ,
यू केन रियलाइज द पावर ऑफ यूनिवर्सल ट्रूथ. पर तमारू पावर तमारू विजन ज रिलेटिव सत्यना बेज उपर होय तो तमे पोते यूनिवर्सल ट्रूथ ना पावर ने रियलाइज करी सको नहीं. बहुज समझवा जेवू छे. पण मैं तमने कीधु ते प्रमाणे बधा आ विज्ञान ने समझवामां विज्ञान नो दृष्टिथी उपयोग करवामां शक्य एटलो समय पसार करो. प्रकृति गमे ते काम करती होय उदय कर मन्याती हूँ विजन नी बात करूँ छू. विजन ना अंदर साइंस सेट कर कर करो गोठव गोठव करो एज तमारो बेनिफिट छे. समझाय छे मारी बात? समझाय छे? हाँ जी. केम बधा ठरी गया छो अत्यारे? हाँ जवाना एटला माटे कि पछी आवाना छे एटला माटे? આવે એટલા માટે કે જવાના છે એટલા માટે. આજે ગંભીર ચર્ચા ચાલી રહી છે. આ તો સંજોગાધીન છે. અમારે તો મેં કીધું તે પ્રમાણે રોજ નવો દેશ નવી ધરતી નવું ઘર નવા મહાત્માઓ નવી વ્યક્તિઓ નવા પ્રશ્નો. પણ સાયન્સ તો એનું એ જૂનું જૂનું પાછું. સાયન્સ નવો હોય નહીં. રજૂઆત કદાચ પ્રેઝન્ટેશન કદાચ કંઈક થોડી ઘણી બદલાય અલગ અલગ એંગલથી. પણ સાયન્સ ઇઝ ધ સેમ ઇન ઓલ પ્લેસ ઇન ઓલ ક્વેશ્ચન ઇન ઓલ સર્કમસ્ટાન્સીસ એન્ડ ઓલ કાઇન્ડ ઓફ કન્ફ્યુઝન ધ લો ઓફ નેચર ઇઝ સેમ. પણ સ્વામીજી તમે જે અદભુત રીતે જે જુદી જુદી દ્રષ્ટિએથી તમને આ સાયન્સ સમજાવો છો ને એટલે એટલો આનંદ એ આવે છે એટલું વધારે ખુલ્લું થતું જાય છે અને સમજણ ઉઘાડતી જાય છે. મારે ફરીથી એકવાર આ જે એક સુંદર દ્રષ્ટાંત તમે એક પુસ્તકમાં આપ્યું હતું ને એ વિશે થોડુંક વધારે ખુલાસો કરવો છે કે જે મૂળ જે મૂળ આત્મા છે એ પડદો, જે પ્રોજેક્ટર છે એ પ્રતિષ્ઠિત આત્મા અને પ્રેક્ષક એ જરાક જે આખો આમ જે હતો ને એક્ઝામ્પલ એ બહુ સુંદર છે પણ એકદમ મગજમાં નથી બેસતું સરખી રીતે. એ જરાક ફરી સમજાવવાના સ્વામીજી. પડદો પ્રોજેક્ટર અને પ્રેક્ષક કવિરાજના પદમાં પણ આવે છે. ઇઝ અ ગુડ એક્ઝામ્પલ ઓફ દાદા ભગવાન. એમ કહેતા હતા કે ફિલ્મ જે છે એ ફિલ્મ શું છે? ફિલ્મ પ્રોજેક્ટર એ ફિલ્મ પાડે છે, પડે છે પડદા ઉપર બરાબર અને જોવે છે પ્રેક્ષકો. એ પ્રેક્ષકો જોવે છે. પડદો અને પ્રોજેક્ટર બંને ન્યુટ્રલ છે બરાબર, પણ પ્રેક્ષકો ન્યુટ્રલ નથી. તો હવે આપણે આ શુદ્ધાત્મા પ્રતિષ્ઠિત આત્મા અને પ્રકૃતિ કઈ રીતે સેટ કરશો બોલો? સમજવું છે. આટલું સાયન્સ સમજાવ્યું છે તો પડદો એટલે આત્મા, પડદો એટલે આત્મા અને પ્રોજેક્ટર એટલે પ્રકૃતિ અને પ્રેક્ષક એટલે પ્રતિષ્ઠિત આત્મા બરાબર. પુરુષાર્થ કરનારો કોણ છે? પ્રતિષ્ઠિત આત્મા. એ તો મશીન છે, કેમ ભૂલી ગયા પાછા? ટોટલી કંટ્રોલ એન્ડ ગવર્ન બાય ધ લો ઓફ નેચર એટલે મશીન છે. મશીન એટલે પ્રોજેક્ટર બરાબર. ના સમજાયું? સમજાયું હવે. આ મશીન છે પણ અંદર પ્રતિષ્ઠિત આત્મા છે અને મૂળ આત્મા છે, માટે આ મશીન દ્વારા તમે સુખ દુઃખ ભોગવી શકો છો. રાઈટ કે રોંગ? બરાબર. પણ આની અંદર મશીનમાંથી આત્મા નીકળી જાય તો પ્રતિષ્ઠિત આત્મા હોય ના હોય તો પછી આ શરીરને બાળી નાખો તો દુઃખ થાય? બરાબર છે. ખ્યાલ આવે કે નહીં? ખ્યાલ આવે ને? એટલે કે મશીન જે છે એ પ્રોજેક્ટર કહેવાય. પણ પ્રોજેક્ટરની વેલ્યુ ત્યાં સુધી છે કે પડદો હોય અને પ્રતિષ્ઠિત આત્મા હોય. શું કીધું? પડદો ના હોય ને પ્રતિષ્ઠિત આત્માના પ્રોજેક્ટરની કોઈ વેલ્યુ નથી છે. અહીંયા આગળ ફિલ્મની અંદર પણ પ્રોજેક્ટર હોય અને પડદો ના હોય ને પ્રેક્ષકો ના હોય તો શું કરવાનું? ક્યાં પાડે અને કોણ જોવે? આવું એટલે બધું સાયન્સ તમારે ગમે ત્યારે ગમે ત્યાં તમે સેટ કરી શકો તમારા પોતાના ઓન વિઝનથી. આ તો દાદા ભગવાનનો ડાકલો છે, અમારા એ ડાકલા છે. પણ તમે જાતે પણ મૌલિક તમારું વિઝન કેળવી શકો છો, કારણ કે સાયન્સ તો એક જ છે. બરાબર. આ જે મશીન છે, જે આપણે શરીર છે, એ પ્રોજેક્ટર. આ પ્રોજેક્ટર છે. આ ના હોય તો સંસાર હોય? વિચાર કરો. ના હોય બરાબર છે. એ પ્રોજેક્ટર. આ ના હોય તો સંબંધ હોય?
પ્રેક્ષક એ પ્રતિષ્ઠિત આત્મા, અને જે પડદો છે ચોપડીમાં રામતારી મહારાજ જો કોઈને સમજાય સ્વામીજી સાથે વાંચી વાંચીને ગોખી નાખ્યું પણ સમજ્યા નહી. સ્વામીજી સાથે દ્રષ્ટિ પાંચ ઇન્દ્રિયો થી દેખાય છે એ બધું દ્રશ્ય. આ મન વચન કાયા પણ દ્રશ્ય છે, અને આ પાંચ ઇન્દ્રિયો થી દેખાય છે એ પણ શું છે? દ્રશ્ય છે. દ્રષ્ટિ કોણ? તો કે આ મન વચન કાયા અને અવસ્થાને જોનાર એ કોણ છે? દ્રષ્ટિ. દ્રષ્ટિ એટલે પ્રતિષ્ઠિત આત્મા. અને જે દ્રષ્ટા છે એ સ્થિર છે અને શાશ્વત છે, પણ પ્રકાશક છે. એના પ્રકાશમાં દ્રષ્ટિ દ્રશ્યને જોઈ શકે છે. હવે દ્રશ્ય છે એ મિકેનિકલ છે, એ કુદરતી રચના છે. શું છે? મન વચન કાયા અને પાંચ ઇન્દ્રિય દુઃખાતી દુનિયા કઈ શું છે? કુદરતી રચના છે. દ્રષ્ટિ છે શું છે? પુરુષાર્થ કરનારો. અને દ્રષ્ટા કેવો છે? પોતે સ્વ પર પ્રકાશ. આ ત્રણે વસ્તુ છે, દ્રષ્ટિ દ્રષ્ટા અને દ્રશ્ય. આ પણ જ્ઞાની પુરુષ દાદા ભગવાને સમજાવ્યું છે. એટલે આ બધી વસ્તુ આપણે સમજવી પડે. જ્ઞાની પુરુષ તો કઈ જાય, પણ આપણે ના સમજીએ તો શું થાય? સ્વામી, હવે હું એક જુદો સવાલ પૂછું છું. બોલો બોલો. આપણે જે પ્રાર્થના કરીએ છીએ પહેલા ને પછી, તો એમાં ત્રણ ચાર પ્રકારના દેવી દેવતાઓનો આશીર્વાદ માંગીએ છીએ. પછી આપણે દેવી દેવતાઓ બધા દેવીઓને પાસે આશીષો માંગીએ છીએ, એ બધાનું જરા સમજણ પાડો તો સારું પડે. આ બધું રિલેટિવ સત્ય છે. શું છે? આમાં કશું સનાતન સત્ય નથી. ત્રણ પ્રકારના તીર્થંકરો પણ આપણે ગણી, ત્રણ જાતના તીર્થંકરો જુદા જુદા ગણાવીએ છીએ. ત્રણ જાતના તીર્થંકર? હમણાં તીર્થંકર સિમંદર સ્વામી, પછી મહાવૈદ્ય ક્ષેત્રમાં રહેતા બીજા 20 તીર્થંકરો, અને તીર્થંકર સાહેબો એમ કરીને આપણે ભક્તિ કરીએ છીએ ને. ઊંડા ના ઉતરશો. આ રિલેટિવ સત્ય છે. આમાં કઈ સના એક પણ ક્રિયા સનાતન સત્ય નથી, એક પણ ભાષા સનાતન સત્ય નથી. એ જ પ્રમાણે દેવી દેવતાઓનું પણ સમજવું, બધું આખી વિધિ જ સનાતન સત્ય નથી, વ્યવહાર સત્ય છે. પ્રકૃતિ માટે છે, એને આત્મા હાથે કોઈ લેવા દેવા નથી. કોના હાથે લેવા દેવા નથી? આત્મા. ચાલો. બહુ મેં પેલા ભૂતકાળમાં બહુ સમજાયો, પછી મેં કીધું ટૂંકું ટચ કરો, આ વધારે સમજાવું છું તો વધારે પહોંચાય છે. આ બધું આની આ રિલેટિવ સત્ય છે. તમે મગન ભીન નમસ્કારો કે છગન ભીને કરો, બધું રિલેટિવ સત્ય છે. ખ્યાલ આવ્યો? એટલે અત્યારે તો લોકો હીરો હિરોઈનને મંદિર બનાવે છે, અને એને નમસ્કારને આરતી બધું કરે, જેને જે કરવું હોય કરે. ખ્યાલ આવ્યો? હવ હોમની આસ્થા, એમાં આપણે શું કરીએ? ના સમજાયું? આપણે લોકોએ કોઈને નમસ્કાર નથી કર્યા માટે આપણો મોસ અટક્યો છે, યસ કે નો? બોલો. આપણે કોઈને પણ નમસ્કાર નથી કર્યા એટલે આપણો મોક્ષ અટક્યો છે? આપણે કોઈ ક્રિયા નથી કરી એટલે મોક્ષ અટક્યો છે? બોલો.
આપણે કોઈ કર્મના ભોગવટા ભોગવ્યા નથી એટલે મોક્ષ અટક્યો છે. મોક્ષ કેમ અટક્યો છે? અજ્ઞાનતાથી. તો કાઢવાનું શું છે? તો અજ્ઞાનતા માટે જ્ઞાન જોઈએ કે વિજ્ઞાન જોઈએ? કારણ કે જ્ઞાન એ પાછું રિલેટિવ સત્ય, આમ કરો ને આમ બોલતા નથી અને એમાંથી બહાર આવતા જ નથી ને આપણે. હું કરું હું કરું એ જ, એમાંથી બહાર જ નીકળતા નથી. અને આ કેટલા અવતારોથી આ પ્રેક્ટિસ ચાલુ છે? આ પહેલા અવતારમાં નથી. આ પેલા રામકૃષ્ણ મહાવીરના આધારે ક્રિયા કરતા હતા, અત્યારે સિમંદર સ્વામીના આધારે ક્રિયા કરો છો. એ રહ્યું તો એની એ જ ને, બોલતા નથી. હવે તો 52 ની જગ્યાએ 72 થઈ ગયા. કારણ કે કાળ એવો છે. તમે મેં એટલા માટે તમને સાદી રીતે સમજાય માટે હું શબ્દ બોલું છું, તમે સાંભળો. ઇટ ઇઝ અ ફોર્મેટ એન્ડ પિરામિડ. સમજાય છે મારી વાત? ડિફરન્ટ પ્રકારના ફોર્મેટ છે, ઇટ્સ ઓકે. તમને જો કે લાગે ફોલો કરો, બટ ઇટ્સ અ રિલિજિયસ રિલિજિયન. અને સાયન્સ સાથે કોઈ લેવા દેવા નથી. તમે કોઈ પણ ધર્મને ફોલો કરો, તમને પુણ્ય બંધાવવાનું છે. એની રિલિજિયન, મુસલમાન ધર્મ ફોલો કરશો તો એ બંધાશે, ક્રિશ્ચિયન ધર્મ ફોલો કરશો તો એ બંધાશે, હિન્દુ ધર્મ ફોલો કરશો તો એ બંધાશે. અને દરેકની પોતપોતાની મેથડ જુદી છે, પણ ઇન્ટેન્શન જ છે. ચલાવ, કોઈને દુઃખ ના આપો, કોઈને પરિગ્રહ ના કરો, બજાર પડતો પરિગ્રહ ના કરો. ખ્યાલ આવે ને? એટલે એક હ્યુમેનિટી ડેવલપ કરવા માટે દુનિયાના ધર્મો છે. પણ એને ધર્મ એટલા માટે કહેવામાં આવે છે કે જેમાં ગોડ ને ગુરુ ને મંત્ર ને મંદિર મૂકવામાં આવે તો એને ધર્મ કહેવાય. એ કાઢી નાખો તો હ્યુમેનિટી છે. બોલતા નથી બધા. ના બરોબર છે. તમે કોઈ પણ ધર્મમાં ભગવાનનું ટાઈટલ મૂકો, ગુરુનું ટાઈટલ મૂકો, મંત્ર મૂકો, મંદિર મૂકો અને એને અનુરૂપ રિચ્યુઅલ્સ મૂકો તો એને ધર્મ કહેવાય. આ કાઢી નાખો તો એ માનવ ધર્મ છે. દુનિયાના તમામ ધર્મોની વાત કરું છું. સમજાય છે? અને ટાઈટલ છે તો એ ફોર્મેટ છે, તો કોઈ પણ પ્રકારનો પંથ છે. અને આપણે વાત કરીએ છીએ બિયોન્ડ ફોર્મેટ કહીએ છીએ કે જેમાં ફોર્મેટ આવતું નથી. પણ પ્રકૃતિનો સ્વભાવ તો ફોર્મેટનો હોય કે ના હોય, બસ એ પ્રકૃતિનો સ્વભાવ. પ્રકૃતિનો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ પ્રકૃતિમાં નથી. ગુણે કરી બંને સર્વથા ભિન્ન છીએ. સામીપ્ય ભાવને લઈને ભ્રાંતિ ઉત્પન્ન થાય છે. આ સિમંદર સ્વામીને ભજે, કૃષ્ણને ભજે, રામને ભજે કે મહાવીરને ભજે, એમાં મારી ક્યાં વાત આવી? બોલતા નથી. આપણો મોક્ષ એટલે થયો નથી કે આપણે સિમંદર સ્વામીને ભજ્યા નથી એટલે? બોલતા નથી. આપણે અજ્ઞાન છે એટલે ભટકીએ છીએ. સમજાય છે? બાકી બધા સત્ સાધનો છે, એ માનવ જીવનને ઉત્થાન કરવા માટે છે. શેના માટે છે? હા, એનું એનું વ્યવહારમાં ડેવલપમેન્ટ થયા કરે, સારી ભાવનાઓ થયા કરે, સારા ભાવ થયા કરે, અનુકૂળ સંજોગો મળે, પ્રકૃતિ સારી મળે. એના માટે નવકલમ છે, પ્રતિકમ અને સામાયિક છે. તમે તમારી પ્રકૃતિને ઓળખી શકો, એને માફી માંગી શકો અને એ રીતે તમારી પ્રકૃતિને તમે રિફાઇન કરી શકો. એના માટે આ બધા સાધનો આપ્યા છે. પણ આ સાધનો કેટલા અવતારથી કરીએ છીએ ખબર નથી પડતી. આપણે કેટલા અવતારથી આરતી ઉતારતા હશું? કોઈની પણ આ પહેલી અવતાર પહેલી વાર ઉતારીએ છીએ. આનું આ જ શબ્દો બદલાયા કરે, રીત એની એ, બોલતા નથી. તો આનું શું કરવાનું? પણ કંઈક તો ડેવલપ થાવ એમ. આપણો પ્રશ્ન ક્રિયાનો નથી. આપણો પ્રશ્ન ક્રિયામાં પુરુષાર્થ માનવું તે રિલેટિવ સત્ય છે, અને ક્રિયાના ક્રિયાનો જે કરનારો છે એને છૂટું માનવું, છૂટું માનવું, સેપરેટ છું માનવું, એ વિજ્ઞાન છે. મારી વાત સમજાય છે? એમાં તમારે આ ક્રિયા કરવી કે ના કરવી એ વિજ્ઞાનનો સબ્જેક્ટ નથી અને તમારો સબ્જેક્ટ નથી. તમારે જે ક્રિયા કરવાની છે જન્મથી મોત સુધી એ તમારા માટે ઓપ્શન વગર કમ્પલસરી છે. કેવી? પણ તમે એને પુરુષાર્થ માનો છો, એ અજ્ઞાનતા છે, એ રિલેટિવ સત્ય છે, અને તમે એનાથી છૂટારો છો તો એ સાયન્સ છે, તો એ મુક્તિનો માર્ગ છે. આમાં આમાં ક્રિયા કરવી કે ના કરવી એ સાયન્સનો વિષય નથી. જે થઈ રહી છે એને કઈ દ્રષ્ટિથી જુઓ છો ત્યાં તમારી દ્રષ્ટિ રિલેટિવ સત્ય છે અથવા તો સનાતન સત્ય છે એ નક્કી થાય છે. સનાતન સત્યવાળી દ્રષ્ટિ હશે તો મુક્તિના માર્ગનો પુરુષાર્થ છે, અને રિલેટિવ સત્ય હશે
તો પાપ પુણ્ય નો પુરુષાર્થ છે. એમાં ખોટું છે એવો તો પ્રશ્ન આવતો નથી. મારી વાત સમજાય છે બધાને? સમજાય છે? આજે નહીં તો કાલે જેમ છે તેમાં જગતને સમજવું પડશે કે નહીં? આપણે આ જગતથી મુક્ત થવાનું છે, તે દ્રષ્ટિએ કરીને થવાનું છે. ફિઝિકલ થવાનું નથી, ફિઝિકલ તો કુદરત કરવાની છે આપણને. દ્રષ્ટિએ કરીને મુક્ત થાવ. જે જગતથી કાલે છૂટવાનું છે, જે જગતથી કાલે મુક્ત થવાનું છે, જે જગતના સત્તા સંમતિ સંપત્તિ સંબંધો અને સાધનો કાલે છૂટવાના જ છે, યસ કે નો? એ આજે હું એનાથી મુક્ત છું એવી અનુભૂતિ કેમ ના કરી શકું? ખાલી અનુભૂતિ કરવાની છે. અને અનુભૂતિની અંદર માલિકી ભાવ ને કરતા ભાવ ના હોય તો અનુભૂતિ હોય, માલિકી ભાવ કરતા ભાવ હોય તો અનુભૂતિ ના હોય. એમાં કોઈ જગ્યાએ ચમત્કારની વાત, એક્શનની વાત, છોડવાની વાત, બદલવાની વાત આવે છે? અને જરૂર છે? જરૂર છે નથી. કેટલું સિમ્પલ સાયન્સ છે. બધાને સમજાય છે ને? કવિરાજનું એક પદ છે નાનું, વચ્ચે બોલાવીએ છે, પછી પાછા પ્રશ્ન હોય તો પૂછજો, નહીં તો પછી પ્રશ્ન લઈશું. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજના, ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. એતલા વિહસાવ તું, સદા રાખ દિલ સા, ભૂલ કદી કરીએ અમે, પ્રભુ તો કરજો માફ, પ્રભુ તો કરજો. પ્રભુ શ્રી એટલું આપજો, પ્રભુ આપજો, કુટુંબ પોષણ થાય, કુટુંબ પોષણ થાય, ભૂખ્યા કોઈ સુવે નહીં, સાધુ સંત સમાય, સાધુ સંત સમાય. અતિથિ જાખો નવ પડે, અતિથિ જાખો નવ પડે, આશ્રિત ના દુભાય, આશ્રિત ના દુભાય. જે આવે અમ આંગણે, જે આવે અમ આંગણે, આશીષ દે તો જાય, આશીષ દે તો જાય. જય સચ્ચિદાનંદ. મને બધા આવા પદો જ ગમે જે કોમન હોય. કેવા હોય? આ તો અમુક સ્કૂલોમાં પ્રાર્થના તરીકે ગવાતું સ્વામીજી. પછી પાછળનું કવિરાજ ઉમેર્યું છે. સ્વામીજી એક પ્રશ્ન પૂછો તો, આપણે જે તમે ફોર્મેટ અને સાયન્સની જે વાત કરતા હતા, અને હમણાં જે તમે કહ્યું કે જે કંઈ આપણે આચરણ વિધિમાં ને બધું છે તે રિલેટિવ સત્ય જ કહેવાય, તો એને ફોર્મેટ જ સમજવી આપણે? ફોર્મેટ જ ભાગ છે ને. તો દાદા એ ફોર્મેટ કેમ પેસાડી આપણને? કારણ કે તમે સાયન્સ ના સમજી શક્યા. તો પણ એમાં તો પછી મહાત્માનો નીકળવાનો જ પ્રોબ્લેમ થઈ જાય ને.
પણ બીજું શું છે કે નહીતર તો એ આ નહીં આપે તો બીજામાં ફસાશો, એક ફોર્મેટ નહીં તો બીજા ફોર્મેટમાં ફસાશો. તમને પેલું છોડાયું પછી આ તો આપવું પડે કે ના આપવું પડે? કારણ કે આ બાવાના બે બગડે, આ પકડાય ને પેલું છોડાય, છૂટી ગયું, શું થાય? એ તો સાચી વાત છે, પણ આમાં તમે તમારા વ્યવહાર ધર્મથી મુક્ત થઈ ગયા હોય અને પછી તમને આ સાયન્સ આપ્યું પણ તમને સાયન્સ ના સમજાયું તો તમને બીજો ધર્મ આપવો પડે કે જેને કારણે તમને એનું સબસ્ટિટ્યુટ અથવા ઓપ્શન રહે. એ તો તમારા બે બગડે, સાયન્સ સમજાય નહીં, પેલું છૂટી ગયું, હવે શું થાય? બરોબર. સી, દરેક વસ્તુને કોન્સેપ્ટ થી સમજો. સમજાય છે મારી વાત? આજે મને કોઈ એમ કે સ્વામીજી મને બહુ ચિંતા થાય છે, બહુ ટેન્શન થાય છે અને આખો દિવસ કાઢવો ભારે પડે છે, તો હું એ કહું કે તું મંત્ર બોલજે, ભી માળા ગણજે, કીર્તન ભક્તિ એક કલાક બોલજે સવાર સાંજ. રિલેટિવ સત્ય છે, એનું રિક્વાયરમેન્ટ પણ એ જ છે, એનો ક્વેશ્ચન પણ રિલેટિવ સત્ય બેઝ નો છે, મારો આન્સર રિલેટિવ સત્ય છે, એમાં કોઈ જગ્યાએ સાયન્સ નથી, પણ એને મેન્ટલી સેટિસ્ફેક્શન થાય. શું થાય? મેન્ટલી સેટિસ્ફેક્શન. ધેર ઇઝ નો સબ્જેક્ટ વિથ મોક્ષ, સમજાય છે? બરોબર. અથવા એનાથી અજ્ઞાન જાય નહીં, પણ થોડા સમય માટે ટેમ્પરરી રિલીફ રહે ને. બરોબર. આ ધર્મ બધા શું છે? રિલીફ આપે છે. એ પરમેન્ટ સોલ્યુશન આપે છે? ના, નથી આપતા. એમ આ બધા સત્સાધનો શું છે? ટેમ્પરરી રિલીફ છે. બરોબર. શું છે? અને પ્રકૃતિ ફોર્મેટ ને ફોલો કરતી હોય અને આપણા વિઝનમાં યુનિવર્સલ ટ્રુથ હોય તો વાંધો નથી. બરોબર. પણ તમને યુનિવર્સલ ટ્રુથ વિઝનમાં ના રહેતું હોય તો જે પ્રકૃતિ કાર્ય કરતી હોય, જે કે સત્સાધનો કરતી હોય, એને પુરુષાર્થ માનશો તો પુણ્ય જરૂર બંધાશે. બરોબર. અને વિજ્ઞાન હોય તો અને ઉદય કર્મ બોલો છૂટા રહેશો તો મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગ બંધાશે. સમજાય છે મારી વાત? એમાં કશું આ ખોટું ને આ સાચું, આ કરવું ને આ ના કરવું, આ ચારે વસ્તુ આવતી જ નથી એની અંદર. બરોબર. પણ જ્યારે થઈ રહ્યું છે ત્યારે તમારું વિઝન જો કરતા પડવાનું હશે તો પુણ્ય બંધાશે, અને છૂટા પડવાનું હશે તો મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગ ભેગા થશે. બે જ કોન્સેપ્ટ છે. બિલકુલ. આમાં કરેક્ટ ઇનકરેક્ટ નો પ્રશ્ન નથી. વ્યવહાર સત્ય અને સનાતન સત્ય આટલો જ ડિફરન્સ છે. શું છે? અને વ્યવહાર સત્યનું ફળ રિલેટિવ ટ્રુથમાં મળે, સનાતન સત્યનું ફળ મુક્તિ મળે છે. એમાં ખોટા સાચાનો પ્રશ્ન નથી. બહુ સાયન્સ એકદમ સ્પેસિફિક, એકદમ ક્લિયર છે, ટુ ધ પોઈન્ટ છે, કશું ગોળ ગોળ નથી. તમે તમે જો કે તમે આટલા ટાઈમથી આટલા બધા પ્રશ્નો અલગ અલગ જગ્યાએ બધા પૂછે છે, દેશમાં ને વિદેશમાં, અમારે કઈ દિવસ સાયન્સ સેટ ના કરવું પડે, કારણ કે અમારું વિઝન સાયન્ટિફિક થઈ ગયું છે. એટલે તમે ગમે તે પ્રશ્ન પૂછો ને જવાબ સાયન્ટિફિક જ નીકળે, કારણ કે અમારું વિઝન થઈ ગયું, અમારી દ્રષ્ટિની ચાયણી એવી થઈ ગઈ, એ ચાયણીમાંથી સાયન્સ જ નીકળે. આવી દ્રષ્ટિ તમારે કરવાની છે. સમજાય છે? એમાં ક્રિયાનો વચ્ચે પ્રશ્ન આવતો નથી. તમે જે ક્રિયા કરો છો એ જ હું કરું છું. તમે કહો કે સ્વામીજી આરતી કરો તો આપણે આરતી કરીએ, તમે કહો લગ્નમાં આવો તો લગ્નમાં આવીએ, તમે કહો મરણમાં આવો તો મરણમાં આવીએ, અમને શું વાંધો છે? એ પ્રકૃતિનો ધર્મ જુદો છે, એના ઉદય કર્મ જુદા છે અને મારી દ્રષ્ટિ જુદી છે. સમજાય છે કે નહીં? પ્રશ્ન દ્રષ્ટિનો છે, પ્રશ્ન ઉદયનો નથી. એટલે ઉદય સાથે આ વિજ્ઞાનને કોઈ લેવા દેવા નથી. માટે કયા ઉદય છે ને કેવા ઉદય છે, આ સારું કહેવાય ખોટું કહેવાય, દુનિયા શું કહેશે, આ બધું આ બધી ભય સંજ્ઞાઓ છે. મને ઘણા બધા લોકો જીવનમાં એવા બધા મળ્યા માણસો સહાનુભૂતિ વાળા હતા, એવું નહીં કે દે આર બેડ થિંકિંગ ફોર મી, દે આર ગુડ ફ્રેન્ડ, પણ એ લોકોની જે વિચારધારા છે બહુ લો લેવલની હતી. એ લોકોને એમ લાગે સ્વામી તમે આવું અભિયાન લઈને બેઠા છો આધ્યાત્મિક વિજ્ઞાનનું, એકલે હાથે કેમનું પૂરું થશે, કેમની જગતના લોકો સમજશે? જગતના લોકો સમજે કે ના સમજે પ્રશ્ન મારો થોડો છે. મારો પ્રશ્ન જગત મને સંજોગ આપે ત્યાં સમજાવવાનો છે. રામકૃષ્ણ મહાવીરે આ જ કર્યું હતું ને, એમને ક્યાં મીટિંગો ને સમારંભો ને આયોજનો કર્યા હતા, બોલતા નથી તો આજે લોકો નથી માનતા એમને.
એવા એકલા એવું કેમ બોલો છો? આ દુનિયામાં જે જન્મે છે એકલો જ જન્મે છે ને. રામ કેટલા એક આમટા 100 જન્મે હતા, કૃષ્ણ 100 જન્મે હતા, મહાવીર 100 જન્મે હતા, એક જ જન્મે ને. ગાંધીજી કી 100 જન્મે હતા. એકલા એટલે શું? પણ વિચારધારાની વાત કરું, જે વિચારધારા નબળી હોય ને એને બધું નેગેટિવ લાગે. શું થશે, ક્યારે થશે, કેમ નું થશે? એટલે તારું કામ એફર્ટ કરવાનું છે. નેચર વિલ ગિવ ધ સર્કમસ્ટાન્સીસ એઝ પર યોર ઉદય કર્મ, ધેટ્સ ઇટ. બટ યુ ગો અહેડ. સમજાય છે ને? કાલે કેવા સંજોગો આપણે વિચારવાની શું જરૂર છે? એ આપણી વાત છે. જે હિસાબ હશે તે ફરજિયાત આવવાનું છે. હવે દુનિયા શું કહેશે? દુનિયા શું કહેવાની હતી? દુનિયા પાસે રિલેટિવ સત્યથી બીજું છે શું તે કહેવાની હતી? સનાતન સત્ય વાળો બોલે નહીં ને રિલેટિવ સત્ય વાળો બોલે આગળ રહે નહીં. આપણે કરીએ શું? દુનિયા આમ જ ચાલવાની છે. હવે આપણે દુનિયામાં રિલેટિવ સત્યની અંદર ટ્રેકમાં આવી જવું ના, ગો અહેડ. ખ્યાલ આવ્યો કે નહીં? આજે આજે તમે જુઓ કે ધર્મની વાત કરીએ અને ધર્મગુરુના ટોપ લીડરની વાત કરીએ તો ઈસુ ખ્રિસ્તને શું થયું હતું? શું થયું હતું એમને? એમને આ જગતના જગતને પોતાની વાત જેમ છે તેમ કહી તો વરસંદ ઉપર ચડાવી દીધા. ચડાયા કે નહીં? તો એ હારી ગયા કે ના, આવો મારી વાતો પાછી ખેંચી લઉં છું? એ તો બધા કાયર કહેવાય. કોણ કહેવાય? એ સમર્થ પુરુષ ના કહેવાય. સમજાય છે? સમર્થ પુરુષ એવા કે જન્મ મરણ એ તો પ્રકૃતિના ખેલ છે, એનાથી ગભરાવવાનું નથી ને એની અસરોથી મુક્ત રહેવાનું છે. આ બધી સાયકોલોજી છે માનસિક. આ જગતમાં જે કઈ વસ્તુ તારે કહેવા જેવી લાગે, તને અનુભવ થયો, જગતને જેમ છે તેમ કે. લોકો તો વ્રસ્તમ ઉપર ચઢાવે, ચઢાયા હતા. સમજાય છે ને? એટલે કઈ નવી વસ્તુ નથી. ગાંધીજીને ગોળી નથી મારી, બધું જ બને. નેલ્સન મંડેલા જેલમાં નાખી દીધા, નતા નાખી દીધા. કઈ જ્ઞાનીનો, જ્ઞાની પાસે એવું વિઝન પાવરફુલ લઈને આવ્યા હોય, એને ખબર છે કે વીંછી ડંખ મારવાનો સ્વભાવ છોડતો નથી, તો હું મારું વિજ્ઞાન સમજવાનો, સમજાવવાનો સ્વભાવ કેમ છોડું? ના સમજાય. વીંછી જેવો વીંછી એનો સ્વભાવ છોડતો નથી. લોકો મારી નાખવા તૈયાર થાય તો યસ કે નો? સાપ પણ ફેન આવવાનું છોડે નહીં ભલે મારી નાખો તો. તો જ્ઞાની એનો સ્વભાવ કઈ રીતે છોડે? એટલે પ્રશ્ન એ નથી કે દુનિયાના કોણ લોકો શું કરે છે, શું સમજે છે, શું કરવા માંગે છે. ધેટ ઇઝ નોટ સબ્જેક્ટ ઓફ જ્ઞાની પુરુષ. એનો જગતમાં રોલ પ્લે કરીને ચાલ્યા જશે અને જેવા એના હિસાબ હશે તે. પણ જગતની અપેક્ષા એ મારે કરવાનું છે એ સબ્જેક્ટ જ્ઞાનીઓનો ના હોય, નહીં તો જ્ઞાનીઓ બને જ નહીં અને જ્ઞાનની કશું કરી પણ ના શકે. ભય સંજ્ઞા એ સામાજિક વ્યક્તિઓનો હોય, આધ્યાત્મિક પુરુષોને ભય સંજ્ઞા ના હોય. સમજાય છે? ભય સંજ્ઞા હોય જ નહીં જ્ઞાનીઓને. ત્યારે તો આટલી સુરવીરતા હોય, આટલી ખુમારી હોય, જગતની અંદર જેમ છે તેમ કહી શકે છે. નહીં તો કોણ કહી શકે સાહેબ? અને આ તો સારું છે કે તમે આટલા લોકો છો, પણ હવે તો ટીવીમાં આવ્યું, હવે તો ખાનગી નથી ને, હવે બોલતા નથી. હવે શું કરશો? હવે કેટલાને તમે રોકશો એમ કહું છું. એવું છે, આ કુદરત ઉભું કરે છે. કોણ ઉભું કરે છે? આ કોઈ વ્યક્તિનું કામ નથી. વ્યક્તિનું તો એક પાવર છે કે મારે જગતમાં જેમ છે તેમ વાત ફેલાવી છે. અને કુદરત શું આપે છે? સંજોગો આપે છે. નોબડી ઇઝ ક્રિએટર ધ સર્કમસ્ટાન્સીસ. સમજાય છે? આજે આ જગત બે પ્રકારનો પાવર છે. એક નેગેટિવ પાવર છે, એક પોઝિટિવ પાવર છે. બંને પાવર છે. આજે કળિયુગ છે, નેગેટિવ પાવરનું જોર વધારે હોય, આઈ એગ્રી. રિલેટિવ સત્યનું જોર વધારે હોય, આઈ એગ્રી વિથ યુ. પણ તેથી સનાતન સત્યવાળાએ હાલી જવાની, હારી જવાની, નિર્બળ થવાની, ભયવાળા થવાની સેક પણ જરૂર નથી. આ જગતમાં જેટલું આસાનીથી અજ્ઞાન શેર કરી શકાય છે, એટલું જ આસાનીથી વિજ્ઞાન પણ શેર કરી શકાય છે. તમને ફક્ત આત્મવિશ્વાસ હોવો જોઈએ. બાકી ડર સંજ્ઞા હશે તો આ ના થાય ને, આ ના થાય ને, આ ના થાય તો કોઈ શું કરે? અને એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે જીવનમાં શરીરનું મૃત્યુ એક જ વખત હોય છે, બે વખત નથી થતું કોઈનું પણ. યસ કે નો? અને તે નિર્માણ થયેલું છે, કોઈ નિર્માણ કરે છે?
તો પછી કશેના માટે વિચારવું પડે છે આપણે? શેના માટે ભય સંજ્ઞાની જરૂર છે? વિજ્ઞાન જયારે સ્પષ્ટ કહે છે કે આ દુનિયામાં શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ કોઈને નથી કુદરતી આપી, પછી કોઈ શું કરવાનું છે એ મારા વિચારનો પ્રશ્ન જ ના હોવો જોઈએ. પણ આપણને ભય સંજ્ઞા ઘર કરી ગઈ છે. હવે શું થશે? આમ થઈ તો શું થશે? આમ થશે. સાયકોલોજી શું છે? કમ આઉટ ફ્રોમ ધ સાયકોલોજી થ્રુ યોર સાયન્ટિફિક વિઝન એન્ડ ક્રિએટ યોર વિઝન સાયન્ટિફિકલી. અને આ બધી વસ્તુઓ ભય સંજ્ઞા, પઝલ, વ્યૂ પોઈન્ટ, રિલેટિવ શક્તિ એ બધું ખરી પડવું જોઈએ. વિજ્ઞાનમાં આવે અને જતું રહે એને ખરી પડવી કહેવાય. અસર ના કરવી જોઈએ. શું ના કરવી જોઈએ? આપણા વિજ્ઞાનને ટચ ના કરવું જોઈએ. આવે ને જાય એ આપણો હિસાબ છે, મંજૂર છે, પણ આપણને આપણા વિજ્ઞાનને ટચ ના થવું જોઈએ. વિજ્ઞાન એનાથી બિયોન્ડ છે, એ રિલેટિવ સત્યની અસરોથી મુક્ત છે. પણ ક્યારે? આપણે સનાતન સત્યના પાવરને આપણા વિઝનમાં પાવરફુલ બનાવી હોય ત્યારે, નહીં તો અસર થઈ જાય. આવું અદ્ભુત જે આ કાળમાં શક્ય જ નથી એવું સાયન્સ તમને મળ્યું છે, તમારા જ પુણ્યથી તમને મળ્યું છે. હવે આ અવતારમાં પાકું નહીં કરો ક્યારે આ કુદરત બીજો ફેરતી સંજોગ આપશે? આગળ કેવા સંજોગો આવવાના છે કોઈને ખબર છે? જાગ્યા ત્યારથી સવાર લાગી જાવ ભૂતકાળમાં મેં શું કર્યું, શું ના કર્યું, થયું ના થયું ભૂલી જાવ. આજથી મારે પ્રગતિ માટે આગળ વધવું છે, ધેટ્સ ઈટ. મારો વિષય છે એ જગતનો વિષય નથી. અને જ્યારે વિજ્ઞાનની વાત આવે છે ત્યાં કશું કરવાનું આવતું જ નથી. આખી આખો આ વિજ્ઞાન આ વિષય જ એવો છે કે જેમાં પ્રકૃતિ કોઈ જગ્યાએ વચ્ચે આવતી નથી. એવું અદ્ભુત વિજ્ઞાન છે અને બધામાં જબરજસ્ત ખુમારી પડી છે. ખાલી એને ઓપન કરવાની જરૂર છે, લાવવાની નથી, છે જ, ઇનબિલ્ટ છે. પણ રિલેટિવ સત્યના પ્રેશર હેઠળ આપણે ભયવાળા થઈ ગયા છે. શું થઈ ગયા છે? બસ આ નેગેટિવિટી છે રિલેટિવ સત્યને કારણે. હવે જો જેમ જેમ સનાતન સત્ય સમજાતું જશે એમ તમને બધું ખબર પડશે કે આમાં કશું જગતમાં ભય પામવા જેવું છે જ નહીં. આ જગતમાં પ્રત્યેક વ્યક્તિ સ્વતંત્ર છે. યસ કે નો? કે કોઈના બંધાયેલા છે? સમજાય છે કે નહીં? આપણે બંધાયેલા છે આપણા ક્રમના હિસાબથી. પણ કોઈ વ્યક્તિથી બંધાયા છે? કોઈ સંસ્થાથી બંધાયા છે? કોઈ ધર્મથી બંધાયા છે? કોઈ ગુરુથી બંધાયા છે? ના, ધીસ ઇઝ અવર ઇન્ડિવિડ્યુઅલ ચોઈસ. યસ કે નો? ધેટ્સ ઇટ. સમજાય છે ને? હિસાબની બહાર કંઈ થવાનું નથી, પણ ભય સંજ્ઞાની જરૂર નથી. જાગવાની જરૂર છે, ચેતવાની જરૂર છે. એક આધ્યાત્મિક ક્રાંતિ તમારી અંદર ખુલ્લી કરો, આધ્યાત્મિક ચળવળ અંદર ખુલ્લી કરો કે મારે આ જગતનું સનાતન સત્ય જે છે, જે મને સમજાયું છે, એ જેમ છે તેમ અનુભવવું છે અને છે માટે અનુભવવાનું છે. ખાલી દ્રષ્ટિથી શું કરવાનું છે? ઉપયોગ કરવાનો છે. આજે પરમાત્મા ક્યાં નથી? પણ મારે ના જોવા આવ્યો તો પછી કે મારે પરમાત્માને જોવા માટે કેટલી મહેનત કરવી પડે? પણ દ્રષ્ટિનો સવાલ છે, મહેનત ક્યાં કરવાની છે? સમજાય છે કે નહીં? એટલે પ્રશ્ન એ છે કે આપણને આપણી પાસે બધી જ પ્રકારની શક્તિઓ છે એને ઓપન કરો અને એ જ શક્તિઓ તમને આગળ લઈ જશે, એ જ શક્તિ તમારો આત્મવિશ્વાસ ખુલ્લો કરશે. સમજાય છે? બહુ જ સમજવા જેવું છે. અને અનાદિકાળથી આપણે આ જ કર્યું છે. રિલેટિવ સત્યમાં એટલા બધા ઊંડા ઉતરી ગયા કે સનાતન સત્ય આપણું સબ્જેક્ટ જ ના રહ્યો, કોઈ અવતારમાં ના રહ્યો. અને આ જ અવતાર, બધા જ અવતારો રિલેટિવ સત્યના આધારે રાગ દ્વેષ મારું તારું કરતાપદ માલિકીપણું એમાં ને એમાં ખલાસ થઈ ગયો. કોઈ પ્રગતિ થઈ નહીં. પાપ પુણ્ય વધઘટ થયા કર્યા એ કોઈ મોટી સિદ્ધિ નથી. અહીંથી દેવલોક મળે કે સિદ્ધિ છે? દેવલોક મળે, લાખ વર્ષનું આયુષ્ય મળે, પુણ્ય વાપરીને ઝીરો થઈને પાછા આવવાનું. મેં અચીવ શું કર્યું તમે?
કશું જ નહીં. પ્રગતિ શું થઈ? કશું જ નહીં. પૈસા ભેગા કરે વાપરી નાખ્યા, એમાં પ્રાપ્તિ શું કરે? તમારું ડેવલપમેન્ટ આધ્યાત્મિક વધે, અજ્ઞાનનો નાશ કરો, ધેટ્સ યોર પરમેનન્ટ અચીવમેન્ટ. એન્ડ ધ અચીવમેન્ટ ઇઝ કેરી ફોરવર્ડ વિથ ઇન અ ટ્રાન્સફર ઇન અ ડેવલપમેન્ટ બર્થ ટુ બર્થ. આ ડેવલપમેન્ટ તમારું બર્થ ટુ બર્થ કેરી ફોરવર્ડ થશે. આ પાપ પુણ્ય નહીં થાય, એ તો પુણ્ય કર્યું કન્ઝ્યુમ થઈ જશે, એ કેપિટલ નથી. સમજાય છે? પણ ડેવલપમેન્ટ ઇઝ યોર કેપિટલ. અપ ટુ ધ કેવળ જ્ઞાન એ કામ લાગશે. આ પાપ પુણ્ય કામ નહીં લાગે, એ તો આ અવતારમાં બાંધશું, આવતા અવતારમાં પૂરું થઈ જશે. પાછું નવું બાંધશું, પાછું બીજા અવતારમાં પૂરું થઈ જશે. એટલે આનું આ જ સાયકલ ઓફ રીબર્થ, કોઝ એન્ડ ઇફેક્ટ એન્ડ પાપ એન્ડ પુણ્ય. બટ ધેટ્સ નોટ યોર અચીવમેન્ટ. ઇટ્સ ઓલ આર ધ રિલેટિવ ટર્મ્સ એન્ડ રિલેટિવ વ્યૂ પોઈન્ટ. એનાથી કોઈ પ્રગતિ નથી. એટલે મેં બધા ધર્મોને ફોર્મેટ કહ્યા. શું કહ્યા? ફોર્મેટ ફક્ત પાપ અને પુણ્ય માટે છે. અને ફોર્મેટને આધારે બધા ધર્મોના સ્ટાન્ડર્ડ અલગ અલગ છે. શું છે? કોઈ હાયર લેવલની વાત કરે, કોઈ લેવલની વાત કરે, પણ ફોર્મેટની અંદર મેઇન કોન્સેપ્ટ પાપ અને પુણ્ય છે. શું છે? એટલે પાપ અને પુણ્ય હોવાથી એ તમારું લેવલ છે. ટોપ મોસ્ટ ધર્મ પુણ્યની વાત કરે, લોઅર લેવલનો તો પુણ્યની વાત કરે, બધા આ જ વાત કરે છે. સમજાય છે કે નહીં? આપણે એનાથી બિયોન્ડ જવું છે. અને માટે તમને આ વિજ્ઞાન કુદરતી તમને ભેગું થયું છે. અને હવે જો આપણે ઉપયોગ ના કરીએ તો શું અર્થ રહે? સમજાય છે ને બધાને? બોલો, પૂછો, કઈ પૂછવું હોય તો. સ્વામીજી, આ મહાત્માઓ માટે કવિરાજે કવિરાજની બે પંક્તિઓ મને યાદ આવે છે. જગતમાં સૌથી સહેલું છે સુધરવું આપણે પહેલા, સુધારી જેણે ખુદની જાત, જગત કલ્યાણ થઈ ગયેલું. જ્ઞાન દ્રષ્ટિ જે મળી છે, બસ એ જ જગત કલ્યાણ. એ જ જગત કરેક્ટ, પોતે કલ્યાણ સ્વરૂપ થઈ ગયો, એ જ જગત કલ્યાણ. કલ્યાણ કરવું એ તો ઉદય કર્મ છે, પણ કલ્યાણ સ્વરૂપ થવું એ તો તમારો પુરુષાર્થ છે. કરવું એ ઉદય કર્મ છે. શું છે? કરવું એ ઉદય કર્મ. પણ કલ્યાણ સ્વરૂપ થવું એ તમારો ઇન્ડિવિડ્યુઅલ પુરુષાર્થ છે, ફોર યોર રિયલ સેલ્ફ. એ રિલેટિવ સેલ્ફ નથી. જગત કલ્યાણ એ રિલેટિવ સેલ્ફ છે. શું છે? અને કલ્યાણ સ્વરૂપ થવું એ રિયલ સેલ્ફ છે. અને કલ્યાણ રિલેટિવ સેલ્ફમાં લોકોનું કલ્યાણ કરતા કરતા પણ આપણે આગળ વધી શકાય, પણ પછી એની અંદર ભીખ અને ભય ના હોવા જોઈએ. શું ના હોવા જોઈએ? ભીખ અને ભય ના હોવા જોઈએ. તો લોકોનું કલ્યાણ કરતા કરતા આગળ વધાય, પણ ભીખ અને ભય ના હોય તો. જો ભીખ અને ભય આવી ગયા તો પછી રિલેટિવ સત્યમાં ગયું. બરાબર છે. શેમાં ગયું? રિલેટિવ સત્ય. હિન્દુસ્તાનમાં આ હતું જ. આ વસ્તુ હિન્દુસ્તાનમાં હતી જ. ક્યારે પણ મૂળ પુરુષોએ ક્યારે આ વ્યવહાર સત્યમાં પડ્યા જ નતા, અને માટે જે લોકોને ગ્રેટ કહેવાય, ખ્યાલ આવ્યો? રામ કહેવાય, કૃષ્ણ કહેવાય, મહાવીર કહેવાય, હમણાં થયેલા ગયેલા શ્રીમદ રાજચંદ્ર કહેવાય, આ બધા જ્ઞાનીઓ રિલેટિવ સત્યમાં પડેલા જ નતા. શેમાં નતા પડ્યા? રિલેટિવ સત્યમાં. કારણ કે નહીતર પછી વિજ્ઞાન ખલાસ થઈ જાય. શું થઈ જાય? પણ પછી એમની પરંપરામાં પછી વિજ્ઞાન ખલાસ થઈ ગયું, અને પછી આ રિલેટિવ સત્ય ઊભું થઈ ગયું, કે જેના કારણે અત્યારે જગતના તમામ ધર્મો ફોર્મેટ રૂપે ઊભા છે. આનું આ જ ચક્કર ચાલવાનું છે. હજુ આટલા ધર્મ છે, બીજા અનેક થવાના એમાંથી ફાટા, પણ ફોર્મેટ એમનું જ રહેવાનું. ફોર્મેટમાં ફેરફાર થાય નહીં. સંપ્રદાયો ગમે એટલા પડે, આપણે ફોર્મેટથી બિયોન્ડ થવું છે, જેથી ફોર્મેટનો પ્રશ્ન આપણને આવે નહીં. ઓલ આર ઓન અ ઇક્વલ બેઝ રિલેટિવ સત્ય. એટલે સત્યનું લેવલ ભલે અલગ અલગ હોઈ શકે, પણ બેઝ એક જ છે, રિલેટિવ સત્ય તમામ ફોર્મેટ. એટલે આપણા મગજમાં, આપણા વિઝનમાં સેટ થઈ જવું જોઈએ.
હજુ આટલા પંથો છે, હજુ તો અનેક પંથો પડશે, દરેક ધર્મ પડશે. જેમ કળિયુગ આવશે એમ વધશે આ બધું. શું થવાનું છે? ઘટવાનું નથી, વધવાનું જ છે. પણ સ્વામીજી, બીજા જે ધર્મો બાબતમાં કવિરાજે આગળ કીધું કે જીવો જે માઇલ પર ઉભા તો તેને લાગે ત્યાં સાચું, તમે ખોટા કહો તેને બફાઈ જાય છે કાચું. આ ખોટા કીધા એટલે બફાઈ ગયો. શું કીધું? દુનિયાના એક પણ ધર્મને ખોટો ના કહેવાય. એટલે આપણે કહીએ રિલેટિવ સત્ય. શું કહીએ છે? ધીસ ઇઝ નોટ અ રોંગ, રિલેટિવ સત્ય છે. ખોટું કીધું તો બફાઈ ગયું. શું થઈ ગયું? ક્લેમ. શું થાય? ક્લેમ ઉભો થાય. તમે કોઈને ખોટા કહો તો શું થાય? પછી થાય કે નહીં? લાંબુ ચાલે. અમને ખોટા કે તો વાંધો નહીં, ક્યાલા, કારણ કે અમે ટેવાઈ ગયેલા હોય. શું કીધું? ખોટા માણસો એમ કે તમે ખોટા છો તો આપણને શું વાંધો છે? હાચા કહેતો અસર થાય. કોણ કહેતો અસર થાય? ખોટા બચારા ખોટું જ કહે ને, હાચું કેવી રીતે કહે? સમજવા જેવું છે. ખોટા સાચા બધું રિલેટિવ સત્ય છે. શું છે? હા, આગળ વધવું એ સનાતન સત્ય છે. પાસ ઓલ એક્ઝામ ઓફ ટેકન બાય ધ લો ઓફ નેચર. કુદરત પાસ જે આપણી એક્ઝામ લઈ રહી છે, કુદરતને આપણે એક્ઝામ આપી રહ્યા છીએ. બધી એક્ઝામ પાસ કરતાં કરતાં આગળ વધો. આ બધાને બેસી રહેવાની જરૂર નથી. વિચાર કરે ને માણસ, એ પ્રગતિ ના કરી શકે. વિચાર વધારે પડતો વિચાર કરવો એ ભય સંજ્ઞાનું કારણ છે. શું છે? ભય સંજ્ઞાનું કારણ છે. મુક્ત મને કુદરતે તમને બધું જ આપ્યું છે. મુક્ત મને જીવો, હળવા થઈને જીવો, બોજા મુક્ત જીવો. હિસાબ તો રહેવાનો જ છે. શું કીધું? જિંદગીમાં જીવી શકીએ એટલા કપડાં, પૈસા, સાધનો કુદરતે આપણને આપ્યા છે કે નહીં? કે એક દિવસ ભૂખ્યા રહેવું પડશે, એવું થવાનું છે. તો પછી શેની ઉપાધિ છે? દવાખાનું ફ્રી છે, પછી શું વાંધો છે? એટલે કુદરતે આપણને કેટલી અનુકૂળતા આપી છે. મેં ગઈકાલ વાત ના કરી કે જગતના લોકો કેવી સિદ્ધિ માને છે. એટલે સંજયને દેખાયું મહાભારતનું યુદ્ધ, એને સિદ્ધિ માને છે. અને આપણે રોજ ટીવીમાં જોઈએ છીએ, આમ ઇન્ડિયામાં શું બન્યું, અમેરિકામાં શું બન્યું, બેઠા બેઠા તેને સિદ્ધિ ના કહેવાય? બોલતા નથી. સંજય ખાલી મહાભારત જ જોયું, એટલું જ જોયું, પાછું પછી સિદ્ધિ બંધ થઈ ગઈ. આપણે તો આખી દુનિયા, આખી જિંદગી જોવાના. કેવડી મોટી સિદ્ધિ! પણ લોકોને ખબર જ નથી શેની સિદ્ધિ, શેનું આકર્ષણ. આત્મા આગળ કોઈ સિદ્ધિ હોય? તીર્થંકરોને 82 લાખ વિદ્યાઓ હોય, પણ એક વિદ્યાના ભિખારી ના હોય. આ જગતની તમામ સિદ્ધિઓ રિલેટિવ સત્ય છે. કઈ છે? એને આત્મા સાથે કોઈ લેવા દેવા નથી. આત્મા સિદ્ધિ નથી, આત્મા સિદ્ધ છે. શું છે? સિદ્ધિ ના હોય. માણસને મેજિકમાં ટેવાઈ ગયા છે. શેમાં ટેવાઈ ગયા છે? મેજિક. દાદા ભગવાન કહેતા હતા કે અમે અહીંયા આગળ આ લાકડાનું ટેબલ છે ને, એ હવામાં ઉડાડીએ 10 ફૂટ તો અહીંયા 1 લાખ માણસ ભેગા થાય. કે છે આ એમના શબ્દો કહું છું, મારું વાક્ય નથી બોલતો. આવું છે, લોકોને ચમત્કારમાં જ રસ છે. શેમાં રસ છે? પછી લૂંટાય ત્યાં જ અગાડે. પછી આવે ખરા અમારી પાસે કે લૂંટાઈ ગયા. મેં કહું ભાઈ શું કરીએ હવે? કાળ જ એવો કળિયુગ છે. ખ્યાલ આવે? પહેલા તો લૂંટારા ખુલ્લે બંધ આવતા હતા બંદૂક લઈને. હવે એવા આવે છે ખબર ના પડે આપણને. લઈ લે પછી ખબર પડે નહીં. પછી 12 મહિના, 2 વર્ષ, 5 વર્ષ પછી ખબર કે લૂંટાઈ ગયા. પણ પછી કરવાનું હવે પોલીસ કેસે ના કરાય એમ. જરા કાળ જ એવો છે. શું કરે પણ માણસને સમજણ પડે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય. શું થાય?
તારે કુદ તારે જ્ઞાની કહે છે ભાઈ ઉઠાવી લો આ છેલ્લી તક. શું કીધું? ઉઠાવી લો આ છેલ્લી તક. આવું વિજ્ઞાન સમજવા મળે છે, છેલ્લે તક ઉઠાવી લો અને આ જીવન એને ધરી દો. બસ હવે આ મન વચન કાયનું જે થવાનું એ થાય, પણ મારે આ જીવનમાં આ વિજ્ઞાન અનુભવ સિદ્ધ કરી લેવું છે. એક મિશન સમજાય છે ને? ઉદય જે હોય તે, ઉદયનો વાંધો નથી, પણ મારે મિશન દ્રષ્ટિમાં પાવરફુલ કરી લેવું છે, આ વિજ્ઞાન આત્મસાત કરી લેવું છે. કારણ કે આ જ વિજ્ઞાન એવું છે કે જે સનાતન છે, જેનો કોઈ ક્રિએટર કે ઓનર નથી, અને આ જ વિજ્ઞાન મને મુક્તિની પણ અનુભૂતિ કરાવશે. તમે કીધું, આપે કીધું કે જાયગા ત્યાંથી સવાર બરાબર છે, અને ઘણી વખતે આપણે પ્રશ્ન એ થાય કે આટલું સુંદર આપણે સાયન્સ મળ્યું છે અને તમે હમણાં કીધું એ પ્રમાણે મેં અચીવ કરી જ લેવું છે હવે જાયગા ત્યાં સવાર. પણ ક્યારેક એ થાય કે હવે આપણા પાસે સમય વધારે નથી રહ્યો, તો એ બાબતમાં થોડી કેવી રીતે આપણે સમય વધારે રહ્યો નથી એ વિચારવાની જરૂર નથી, બોલવાની જરૂર નથી, નહીં સ્ટાર્ટ, ધેટ્સ ઇટ, સ્ટાર્ટ. આપણા હિન્દુસ્તાનમાં એવું કહેવાતું હતું કે રાણી વિક્ટોરિયા 80 વર્ષે ભણતા હતા, યાદ છે તમને? બરાબર 80 વર્ષે બધી ભાષાઓ શીખતા હતા. એટલે કઈ ઉંમરને શું લેવા દેવા, તમારી તૈયારી છે, ધેટ્સ ઇટ. આપણે ઉંમર સાથે શું કામ થાય, આપણે થોડું કઈ ફિઝિકલ કામ કરવાનું છે, સમજાય છે ને? બરાબર. દ્રષ્ટિનો વિષય છે, સમય ઘણો છે, સમય છે નહીં તો કેવું જ નહીં, આપણે બહુ જ સમય છે આપણી પાસે. અને આ સમયની અંદર કોઈ પણ ક્રિયામાં, કોઈ પણ મનોચન કાયની ક્રિયાની અંદર આપણે વિજ્ઞાનનો ઉપયોગ કરી શકીએ છીએ, એટલે કોઈ સ્પેશિયલ સમયની જરૂર નથી. એટલે આપણે એવું કહેતા નથી કે તમે સમય 1 કલાક કાઢો, ના, આ તો 1 કલાક તો કાઢવાનો તમને ખાલી પ્રયોગ માટે કહીએ છીએ. શેના માટે? પ્રયોગ માટે. બાકી વિજ્ઞાન તો ગમે ત્યારે હાલતા ચાલતા બધા સંજોગોમાં ઉપયોગ કરી શકાય. બરાબર છે. એક ભાઈએ વર્ષો પહેલા પ્રશ્ન પૂછેલો કે સ્વામીજી વિજ્ઞાન ક્યારે ક્યારે ઉપયોગ કરવું? મેં કહ્યું જ્યારે જ્યારે અજ્ઞાનનો ઉપયોગ થઈ શકે ત્યારે ત્યારે વિજ્ઞાનનો થઈ શકે. ના સમજાય? બરાબર છે. અજ્ઞાનનો ઉપયોગ થઈ શકે ગમે ત્યારે થાય, વિજ્ઞાન ના થાય. કેવી આપણી સમજણ કેવી છે સ્વામીજી? એક સવાલ પૂછું કે એવું સાંભળેલું છે કે આપણે 70% આપણે આજ્ઞા પાળીએ તો આપણે 1 અવતારી થવાય, એવું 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 હોય કે 100% પાળવી જોઈએ એવું એવો આપણો ગોલ હોવો જોઈએ, પણ એ લોકો કહે કે 70% તો પાળવી જોઈએ તો 1 અવતારી થવાય, સાચું એવું લાગે છે? જેટલી પડાય એટલી સાચી. બીજું શું એમ, થર્મોમીટર ક્યાંથી લાવવું આપણે? કોઈ કે હું 100% પાડું, તમે શું કહો, ખોટા કહેશો એમ? થર્મોમીટર લાવવું ક્યાંથી? એ તો આપણે જેટલી વાર ભૂલી જઈએ ડે ટાઈમમાં એટલી વાર આપણને ખબર પડે કે આટલી વાર ભૂલી ગયા અને આટલી વાર ના થયું. ઘણા બધા કહે છે કે અમને આત્મા અનુભવ થઈ ગયો છે તો આપણે ના થોડું કહેવાય, કે તો એની મરજીની વાત છે. બરાબર, દરેક વ્યક્તિ પોતે ભાષા બોલવામાં સ્વતંત્ર છે. બરાબર છે, એમાં આપણે શું કહીએ, આપણે પ્રેક્ટિકલ હોવું જોઈએ કે આપણને અનુભવ શું થયો હોય તે. શું કહે છે? થર્મોમીટર આપવાનું. થર્મોમીટર એ તાવ માપવાનું સાધન છે, પણ થર્મોમીટર ને તાવ ના આવે, બોલતા નથી. બરાબર. ચલો કોઈ નક્કી પૂછવું નથી ને હવે, સમાપ્ત કરીએ છીએ પહેલા. હે ભૂલના બે પ્રકાર, હા પ્રશ્ન છેલ્લો લઈ લઈએ આપણે. ભૂલના બે પ્રકાર, સ્થૂળ અને સૂક્ષ્મ. સ્થૂળ ભૂલ ભોગવટો આવે તે ખબર પડે, સૂક્ષ્મ ભૂલ દ્રષ્ટિથી થાય એ દાખલો આપી સમજાવો.
આ સ્થૂળ ભૂલ એટલે આ મન વચ્ચે સ્થૂળ ભૂલ અને સૂક્ષ્મ ભૂલના બે પ્રકાર, સ્થૂળ ભૂલ અને સૂક્ષ્મ ભૂલ. સ્થૂળ ભૂલ એટલે આ મન વચન ક્યાંથી ભોગવીએ છીએ એ બધી સ્થૂળ જ કહેવાય. સૂક્ષ્મ ભૂલ એટલે દ્રષ્ટિની ભૂલ કહેવાય. આ દ્રષ્ટિની ભૂલ જે છે એ દાખલો આપીને સમજાવો. દ્રષ્ટિની ભૂલ એટલે આ જગતને આપણે જેમ છે તેમ ના જોયું અને રિલેટિવ સત્ય જોયું, એ આપણી દ્રષ્ટિની ભૂલ. અને રિલેટિવ સત્યને જોવાથી તમને જે રાગેશ ઉત્પન્ન થયા, કર્તાપણું માલિકીપણું ઉત્પન્ન થયું, કસાય ઉત્પન્ન થયા, ખ્યાલ આવી ગયો ને, આ બધું આ બધી જ વસ્તુઓ એ તમારી ભૂલ છે. એ એ ભૂલનો ભોગવટો પાછો નેક્સ્ટ બર્થમાં આવશે. સૂક્ષ્મ ભૂલ જે છે એને ભૂલ કહેવાતી નથી, એને ભોગવટો કહેવાય છે. શું કહેવાય છે? સફરિંગ. આ મન વચન કાયમની ભૂલને ભૂલ નથી કહેવાતી, એ ભૂલનું ગયા અવતારની ભૂલનું ફળ કહેવાય. શું કહેવાય? પણ અત્યારે દ્રષ્ટિની ભૂલ છે એને ભૂલ કહેવાય, જેનું ફળ નેક્સ્ટ બર્થમાં આવશે. ખ્યાલ આવ્યો? મારી વાત સમજાઈ? કવિરાજે પદમાં લખ્યું છે ને, વાસુદેવો ને પ્રતિવાસુદેવો બંને ઉપર સમદ્રષ્ટિ રાખો. સમજાય છે? તીર્થંકર થવાના તેને બદનામ. યસ, સમજાયું? ઓકે. દ્રષ્ટિની ભૂલને ભૂલ કહેવાય કુદરતની ભાષામાં. મન વચન કાયની ભૂલને કુદરત પણ ભૂલ ગણતું નથી. જગતના લોકો ગણે રિલેટિવ સત્યવાળી દ્રષ્ટિમાં, પણ કુદરત ભૂલ નથી કહેતું. કુદરત કહે છે આ જ એનું ભૂલનું પરિણામ છે. રામે હિંસા કરી તે પરિણામ, ઘર બહાર છોડવા પડ્યા તે પરિણામ, વનમાં જવું પડ્યું તે, ખ્યાલ આવ્યું? મહાવીરને વનવાસ થયો, કાનમાં ખીલા ઠોકાય તે પરિણામ, મહાવીરે લોકોને દીક્ષા આપી તે પરિણામ. કોઈ પુરુષાર્થ છે નહીં. પુરુષાર્થ ક્યારે થાય? કરતાપણું હોય તો. અને કરતાપણું હોય દ્રષ્ટિમાં, ક્રિયા કરીને એમાં કરતાપણું હોય તો એ દ્રષ્ટિની શું કહેવાય? ભૂલ કહેવાય. અને ભૂલનો ભોગવટો પછી નેક્સ્ટ બર્થમાં આવશે. પણ આજે જે ભોગવો છો સ્થૂળ ભોગવટો, એ ગયા અવતારના કર્મનું ફળ છે. એટલે બે પ્રકારની દ્રષ્ટિ, બે પ્રકારની ભૂલ, સ્થૂળ અને સૂક્ષ્મ. હા સ્વામી, બસ ખાલી છેલ્લો મને ખબર છે, અત્યારે સત્સંગ તમે પૂરો કરી રહ્યા છો તો ત્યારે બધા મહાત્મા વચ્ચે જ મને લાગે છે તમે કાલે જવાના છો ને, હવે જઈ રહ્યા છો પાછા, તો અમારા બધા વતી આપની યાત્રા સુખરૂપ રહે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે તમે વહેલાસર પાછા આવો, ફરીથી આપણે ટેલિફોનની અંદર શિબિર ગોઠવીએ અને તમારા અનુભવનો, તમારા જ્ઞાનનો અમને ખૂબ ખૂબ લાભ મળે એવી બધા મહાત્મા વતી પ્રાર્થના છે. એટલે ખૂબ જલ્દી વહેલાસર પાછા આવજો, બસ એ જ પ્રાર્થના કરવી છે મારા બધા વતી. જય સચિદાનંદ. અમારો ભાવ છે કે અમે પાછા આવીએ ત્યાં સુધીમાં બધા વિજ્ઞાનમાં, અનુભવમાં, એપ્લિકેશનમાં પાકા થઈ જાય. અમારે બોલવું ઓછું પડે અને તમે એવા તૈયાર થઈ જાઓ કે આ બધા મહાત્માઓ એવા સાયન્ટિસ્ટ બને કે ગામમાં કામ લાગે એવા. અમારે તો એવું છે, અમારે તો સાયન્ટિસ્ટ બનાવવા છે, અમારે ફોલોઅર્સ નથી બનાવવા કે તમે અમારી સાથે બેસી રહો. અમને એમ થાય કે તમે એવા તૈયાર થાઓ 50-100 માણસને આ વિજ્ઞાન સમજાવી શકો તમારા અનુભવના આધારે, તમારા દાખલાથી. એ અમારો ભાવ છે. તમે અમારી પાસે બેસી રહો એ અમારો ભાવ નથી. એવા પાવરફુલ થાઓ, એવા અનુભવી થાઓ કે તમે 100, 200, 500, 1000 વ્યક્તિઓને આ વિજ્ઞાન સમજાવી શકો, એવા કેપેસિટીવાળા થાઓ. કારણ કે મારું કામ સાયન્ટિસ્ટ બનાવવાનું છે, ફોલોઅર્સ બનાવવાનું નથી. એટલે અહીંયા સંખ્યાનો પ્રશ્ન નથી. કારણ હું અહીંયા લીડર બનાવવા આવ્યો છું. બનાવવા આવ્યો છું લીડર, લીડર વિથ નીડર ના સમજાવ્યું. ચાલો. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ, તેજ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ
મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે, શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક, અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું, નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, અજાગૃતિએ કરીને મારાથી જે કઈ પણ દોષો થયા છે, મારાથી જે પણ કઈ દોષો ખૂબ પસ્તાવો કરું છું, ખૂબ પસ્તાવો કરું છું. અને આપની પાસે, અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું, ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. અને ફરીથી આવા દોષો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું, ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો, એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય, અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય, અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં, અમે તમારામાં અભેદ સ્વરૂપે, અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ, તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.